હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હું હવે આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. કૃપા કરીને મને ઉપદેશ આપો. ભાવાર્થ: પ્રકૃતિની પોતાની રીત જ એવી છે કે ભૌતિક કાર્યોની સમગ્ર પદ્ધતિ દરેક વ્યક્તિ માટે વિમાસણનું કારણ હોય છે. ડગલે ને પગલે મૂંઝવણ હોય છે. તેથી મનુષ્ય પ્રમાણભૂત આધ્યાત્મિક ગુરુનો આશ્રય લેવો જરૂરી છે, જે તેને જીવનનો ઉદ્દેશ્ય સિદ્ધ કરવાનું સમુચિત માર્ગદર્શન આપી શકે. સમસ્ત વૈદિક ગ્રંથો એવો ઉપદેશ આપે છે કે આપણી ઈચ્છા ન હોવા છતાં આવી પડતી જીવનની મૂંઝવણોમાંથી છૂટવા માટે અધિકૃત આધ્યાત્મિક ગુરુ પાસે જવું જોઈએ. આ મૂંઝવણો વનના દાવાગ્નિ સમી છે, જે કોઈના સળગાવ્યા વિના જ ગમે તે રીતે સળગી ઉઠે છે. એ જ રીતે જગતની સ્થિતિ એવી છે કે વણજોઈતી જીવનની મૂંઝવણો આપોઆપ ઉત્પન્ન થઈ જાય છે. કોઈ ઈચ્છતું નથી કે આગ લાગે, છતાં તે લાગે છે અને આપણે વ્યાકુળ થઈ જઈએ છીએ. વૈદિક જ્ઞાન તેથી અનુરોધ કરે છે કે જીવનની ગૂંચોનો ઉકેલ લાવવા તથા તેના ઉકેલનું વિજ્ઞાન જાણવા માટે મનુષ્ય ગુરુ શિષ્ય પરંપરામાંના સદગુરુના શરણે જવું જોઈએ. જે મનુષ્ય સન્નિષ્ઠ સદગુરુના શરણમાં હોય છે તેને બધું જ્ઞાન થયેલું છે એમ માનવામાં આવે છે. માટે મનુષ્ય ભૌતિક મંજણોમાં રહ્યા વિના સદગુરુના શરણે જવું જોઈએ. આ જ આ શ્લોકનો ભાવાર્થ છે. આખરે ભૌતિક મૂંઝવણોમાં કયો માણસ પડે છે? જે જીવનની સમસ્યાઓને સમજતો નથી તે. બૃહદારણ્યક ઉપનિષદ 3:8-10 માં આવા મોહવશ મનુષ્યનું વર્ણન આ પ્રમાણે થયું છે: યોવા અક્ષરમ ગાર્ગ્ય વિદિત્વાસ્માલોકાત પ્રેતિ સકૃપણઃ. જે મનુષ્ય જીવનની સમસ્યાઓનો ઉકેલ લાવતો નથી અને આત્મ સાક્ષાત્કારના વિજ્ઞાનને સમજ્યા વગર જ કૂતરા બિલાડાની જેમ આ જગતનો ત્યાગ કરે છે તે કૃપણ છે. જે જીવ આ મનુષ્યયોનીનો ઉપયોગ જીવનની સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે કરી શકે છે તેના માટે તે અત્યંત મૂલ્યવાન સંપત્તિ છે. તેથી જે આ તકનો સદુપયોગ કરતો નથી તે કૃપણ છે. બીજે પક્ષે જીવનની સમગ્ર સમસ્યાઓનો ઉકેલ લાવવા આ શરીરનો ઉપયોગ કરે તે જ બ્રાહ્મણ છે. ય એતદ અક્ષરમ ગાર્ગી વિદિત્વા સ્માલોકાત પ્રેતિ સ બ્રાહ્મણઃ. કૃપણ માણસો પોતાનો સમય પરિવાર, સમાજ, દેશ વગેરે માટેની ભૌતિક દ્રષ્ટિ બિંદુયુક્ત પ્રબળ આસક્તિમાં વેડફી નાખે છે. મનુષ્ય ઘણું કરીને ચર્મરોગના આધાર પર તેના કૌટુંબિક જીવનમાં અર્થાત પત્ની, બાળકો તથા અન્ય કુટુંબીજનોમાં આસક્ત રહે છે. કૃપણ માને છે કે તે પોતાના પરિવારને મૃત્યુથી ઉગારી શકશે, અથવા કૃપણ એમ વિચારે છે કે તેનું કુટુંબ અથવા સમાજ તેને મૃત્યુના મુખમાંથી બચાવી શકશે. આવી કૌટુંબિક આસક્તિ નિમ્ન કક્ષાના પશુઓમાં પણ જોવા મળે છે, કારણ કે તેઓ પણ બચ્ચાઓની સંભાળ લે છે. અર્જુન બુદ્ધિમાન હોવાથી સમજી શક્યો હતો કે પરિવારના સભ્યો પ્રત્યેનો સ્નેહ અને મૃત્યુમાંથી તેમનું રક્ષણ કરવાની તેની ઈચ્છા જ તેની વિમાસણના કારણો હતા. જોકે તે સમજી શક્યો હતો કે યુદ્ધ કરવાનું કર્તવ્ય તેની રાહ જોતું હતું, છતાં સંકુચિતતા ભરી દુર્બળતાને કારણે તે પોતાના કર્તવ્યનું પાલન કરી શક્યો ન હતો. તેથી તે પરમ સદગુરુ એવા ભગવાન કૃષ્ણને આનો કોઈ નિશ્ચિત ઉકેલ બતાવવા વિનંતી કરી રહ્યો છે. તે પોતાની જાતને કૃષ્ણ પ્રત્યે શિષ્ય તરીકે સમર્પિત કરે છે. તે મૈત્રીભરી ચર્ચા બંધ કરવા ઈચ્છે છે. ગુરુ તથા શિષ્ય વચ્ચેની ચર્ચા ગંભીર હોય છે અને હવે અર્જુન પોતાના પ્રમાણભૂત સદગુરુ સમક્ષ બહુ ગંભીરતાપૂર્વક ચર્ચા કરવા ઈચ્છે છે. તેથી કૃષ્ણ ભગવદ્ ગીતાના વિજ્ઞાનના આદિ ગુરુ છે અને અર્જુન ગીતાને સમજનાર પ્રથમ શિષ્ય છે. અર્જુન કેવી રીતે ભગવદ્ ગીતા સમજે છે તે સ્વયં ગીતામાં વર્ણવાયું છે. તોય મૂર્ખ દુન્યવી વિદ્વાનો જણાવે છે કે મનુષ્ય વ્યક્તિગત કૃષ્ણને નહીં પણ કૃષ્ણના અંદરના અજન્માને શરણે જવું જોઈએ. કૃષ્ણની અંદર તથા બહાર કશો તફાવત નથી અને આવા જ્ઞાન વિના જે માણસ ભગવદ્ ગીતાને સમજવાનો પ્રયત્ન કરે છે તે સૌથી મોટો મૂર્ખ છે. વેરી બોલ. તો આપણે હવે એને સમજવાની કોશિશ કરીએ. તો કાર્પણ્ય દોષો પહત સ્વભાવ. કાર્પણ્ય એટલે કૃપણ અને દોષો પહત સ્વભાવ એટલે મનુષ્ય જે છે એમનો સ્વભાવમાં જ કૃપણતા અને એમના સ્વભાવમાં જ જે છે એ દોષ છે એવું આપણે કહી શકીએ છીએ. અને એવું કેમ છે તો એનું પણ કારણ શીલા પ્રભુપાદજીએ બહુ જ સરસ રીતે સમજાયું છે. શીલા પ્રભુપાદ એમ કહે છે કે આપણે એવું કહીએ છીએ કે આપણે એ પરમાત્મા એટલે કે કૃષ્ણના અંશ છે. એટલે તમે ભગવદ્ ગીતા 18 days નો કોર્સ જે બધાએ કર્યો છે તો એ બધામાં આપણે બહુ જ સરસ એક્ઝામ્પલ લઈએ છીએ કે એક બહુ મોટો દરિયો છે અને દરિયામાંથી એક નાનકડું ટીપું કાઢીએ તો એ ટીપું જે છે એની સરખામણા આપણી સાથે થાય અને એ જે દરિયો જે છે વિશાળ દરિયો એની સરખામણા જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ સાથે આપણે કરી શકીએ.
આનો અર્થ એવો કે એ જે નાનકડું ટીપું છે એ ટીપાનો સ્વાદ અને એ ટીપાની જે ક્વોલિટી છે, એના જે ગુણ છે, એમાં અને દરિયાના ગુણમાં કોઈ ફરક નથી. ફરક છે ખાલી માત્રાનો, કે ટીપું ખૂબ જ નાનું છે અને સમુદ્ર જે છે એ ખૂબ જ વિશાળ છે. તો આપણે એમ કહીએ કે આપણે જે છીએ એ ગુણમાં ખૂબ જ સરખા છે. તો શીલા પ્રભુપાદ એમ કહે કે આપણે કૃષ્ણ ભગવાનના ગુણોને સમજવું હોય તો આપણે પોતાના ગુણોને જાણીએ તો એ પણ લગભગ સરખું જ કહેવાય. તો હવે આવા મનુષ્ય જે કૃષ્ણ ભગવાનના અંશ છે પણ માત્રામાં ખૂબ નાના છે, ગુણમાં સેમ છે, છતાં પણ આપણે આટલી બધી મૂંઝવણોમાં કેમ છીએ? ગુણ સરખો હોવાને કારણે આપણને જીવનમાં મૂંઝવણ થવી ના જોઈએ, પણ એ કેમ થાય છે? તો એનું કારણ શીલા પ્રભુપાદ ખૂબ જ સરસ રીતે આપે છે કે એમ કે છે કે પ્રકૃતિના જે 3 ગુણો છે, સત્વ, રજ અને તમસ ગુણ, આ ત્રણેય ગુણો ના જે કંટ્રોલર છે, આ ત્રણેય ગુણો ને જે પોતાના કંટ્રોલમાં રાખે છે એ છે કૃષ્ણ ભગવાન, અને આપણે જે છીએ એ આ પ્રકૃતિના નિયંત્રણમાં છે. એટલે આટલો જ ફરક છે આપણામાં અને ભગવાનમાં. ગુણો સરખા જ છે, પણ એ ગુણ જે છે એ આપણા નિયંત્રણમાં નથી, કારણ કે આપણે પોતે પ્રકૃતિના નિયંત્રણમાં છે, જ્યારે કે ભગવાન જે છે એ પ્રકૃતિને નિયંત્રણમાં રાખે છે. આનું એક ખૂબ જ સરસ એક્ઝામ્પલ શીલા પ્રભુપાદ આપે છે કે અગ્નિ જે હોય તો અગ્નિમાંથી નાના તણખા નીકળે. તો આ બી એક્ઝામ્પલ આઈ થિંક બીજી 18 બધાએ સાંભળ્યું હશે કે અગ્નિ જે છે એમની સરખામણી જે છે એ ભગવાન સાથે થઈ શકે, અને અગ્નિના જે તણખા છે એ આપણા સમાન છે. તો એ અગ્નિનો તણખો જે છે એ સૂકા ઘાસ ઉપર પડે તો શું થાય? એ ઘાસ બળી જાય. જ્યારે એ જ અગ્નિનો તણખો એ જે નોર્મલ ઘાસ હોય, સુકાયેલું ના હોય, એના પર પડે તો શું થાય? એ બળે, પણ થોડી વારમાં આગ જે છે એ ઓલવાઈ જાય. પણ એ જ ટીપું જો પાણીમાં પડે તો શું થાય? એ આગ જે છે એ ઓલવાઈ જાય, તરત જ ઓલવાઈ જાય, જરાક પણ વાર માટે પ્રગટે નહીં. એનો અર્થ એવો કે આપણામાં ભગવાન જેટલા જ ગુણો છે, પણ છતાંય આપણે સત્વ, રજ અને તમસ ગુણના નિયંત્રણમાં છે, પ્રકૃતિના નિયંત્રણમાં છે, અને એના લીધે આપણે આપણી સરખામણી ભગવાન સાથે થઈ શકે નહીં. એટલે જ આપણે જે છે એ વર્ણાશ્રમ ધર્મ પ્રમાણે ચાલીએ છીએ. તો વર્ણાશ્રમ ધર્મ 4, બ્રાહ્મણ, શૂદ્ર, વૈશ્ય અને ક્ષત્રિય, આ 4 જે વર્ણાશ્રમ ધર્મ પાળવામાં આવે છે. તો એ કેમ પાળવામાં આવે છે? કારણ કે દરેક વ્યક્તિની અંદર આ પ્રકૃતિના 3 ગુણમાંથી એક ગુણ જે છે એ વધારે હોય છે. અમુકમાં સત્વગુણ વધારે હોય છે, અમુકમાં તમગુણ વધારે હોય છે, અને અમુકમાં રજસ વધારે હોય છે. એ પ્રમાણે ભગવાને બધાને એવા કામો આપ્યા છે કે તમે પોતાની અંદર રહેલા આ ગુણનો સરખી રીતે ભગવાનની સેવામાં, ભક્તિમાં વપરાશ કરી શકો અને ભક્તિમાં તમે વધારો કરી શકો. તો આ ખૂબ જ સરસ શીલા પ્રભુપાદે એક્ઝામ્પલ આપેલું એમના લેક્ચરમાં, જે મને યાદ આવ્યું. હવે આપણે સમજી લીધું કે આપણા જીવનમાં મૂંઝવણો કેમ આવે છે, એ મેં તમને એક્ઝામ્પલ સાથે સમજાયું. પણ હવે આગળ કે એ મૂંઝવણો આપણે સોલ્વ કેવી રીતે કરવી, તો એનું બહુ જ સિમ્પલ શીલા પ્રભુપાદ કહે છે કે આપણે આપણા જીવનમાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો આપણે આપણા સિનિયર પાસે જતા હોઈએ, આપણાથી વધારે જાણતા લોકો, વધારે એક્સપિરિયન્સ લોકો પાસે જઈએ. નાનું છોકરું હોય તો એને કોઈ તકલીફ હોય તો એના પિતા પાસે, એના માતા પાસે આવે છે. એવી જ રીતે આપણે પણ આપણા જીવનમાં જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે ત્યારે આપણે આપણા ગુરુ પાસે જવું જોઈએ. શીલા પ્રભુપાદ બહુ સરસ રીતે કહે છે કે ગુરુ રાખવા એ ફેશન નથી. ગુરુ બનાવવાનો મતલબ એવો છે કે તમે ભગવાન વિશે જાણવા માટે ખૂબ જ વધારે ગંભીર છો. તમે ગંભીરતાપૂર્વક ભક્તિને સમજવા માંગો છો, કૃષ્ણ ભગવાનને, એમના ગુણોને, એમની લીલાઓને સમજવા માંગો છો, અને પોતાની જાતને કૃષ્ણ ભગવાન સાથે કનેક્ટ કરવા માંગો છો. એ માટે તમારે ગુરુ બનાવવાના હોય. તો આ શ્લોકમાં અર્જુનજી જે છે એ જ કહે છે, કાર્પણ્ય દોષો પહતા સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા. એટલે કે મારું મગજ તો જે છે એટલું વધારે કન્ફ્યુઝ છે કે હું ભૂલી ગયો છું મારો ધર્મ. મને નથી ખબર પડતી કે મારો ધર્મ શું છે. એટલે પૃચ્છામિ ત્વામ ધર્મ, હું તમને પૂછું છું કે હવે તમે મને કહો કે મારો ધર્મ શું છે. હવે તમે મને શીખવાડો કે મારો ધર્મ શું છે. પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યત શ્રેયસ્યાન નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તે હમ સાધિમાન ત્વામ પ્રપન્નમ. હવે મેં એક ઇસ્કોન સિડની નો ભગવદ ગીતા પર જે લેક્ચર હતો આ શ્લોક પર, એ મેં સાંભળ્યો હતો. એમાં ઘનશ્યામ
ગોવિંદદાસ પ્રભુજીએ બહુ જ સરસ એક વસ્તુ કીધેલી કે આમાં એક વસ્તુ પર બહુ વધારે સ્ટ્રેસ આપવામાં આવી છે કે અત્યાર સુધી અર્જુનજી જે હતા એ કૃષ્ણ ભગવાનના સંબંધી હતા. એ કૃષ્ણ ભગવાનના ભાઈ પણ હતા અને સાથે જે કૃષ્ણ ભગવાનના જે છે ખૂબ જ સારા મિત્ર હતા. એટલે કૃષ્ણ ભગવાન એ અર્જુનજીને હંમેશા રસ્તો બતાવતા જ હતા સાચો. પણ આ શ્લોકનો ખાસ મહત્વ શું છે? આ શ્લોક પછી ભગવદ્ ગીતામાં એક બહુ જ સરસ એક ટર્ન આવે છે અને એ ટર્ન શું છે કે અર્જુનજી જે છે એ કૃષ્ણ ભગવાનના શિષ્ય બની જાય છે. કૃષ્ણ ભગવાનને પોતાના ગુરુ ની સમાન એક્સેપ્ટ કરે છે. અને આ બહુ મોટી વાત છે કારણ કે તમને તમારા ભાઈ, મોટા ભાઈ કે તમારા મિત્ર તમને આવીને કોઈ શિખામણ આપે તો તમારી પાસે ઓપ્શન હોય છે કે એ શિખામણ મારે ખરેખર એનો અમલ કરવો કે ના કરવો. પણ જ્યારે તમે ગંભીરતાપૂર્વક કોઈ વ્યક્તિને તમારા ગુરુ બનાવો છો એનો અર્થ એવો છે કે હવે તમારી પાસે કોઈ ઓપ્શન નથી. હવે એ ગુરુ જે કહે છે એ તમારી માટે વેદ વાક્ય બની ગયું અને એ ગુરુએ કીધેલી બધી વાત તમે ચોક્કસ રીતે ફોલો કરો છો, ચોક્કસ રીતે એના પર અમલ કરો છો. તો આ એક બહુ સરસ વાત છે કે જરૂર શું હતી અર્જુનજીને કૃષ્ણ ભગવાનને પોતાના ગુરુ બનાવવાની? તો જરૂર આ હતી કે ગુરુ ના બનાવે ત્યાં સુધી અર્જુનજી એ પોતાના ધર્મને સમજવા માટે, ભક્તિને સમજવા માટે ગંભીર ન હતા એવું કહી શકીએ. જે ક્ષણથી એમણે કૃષ્ણ ભગવાનને પોતાના ગુરુ બનાવ્યા એ ક્ષણથી આપણને ખબર પડે કે હવે એ ગંભીરતાપૂર્વક ભગવાને કીધેલી દરેક વાત પર અમલ કરશે અને ભગવાનના કીધેલા રસ્તા પર ચાલશે અને પોતાના ધર્મને સમજશે. એટલે શિલા પ્રભુપાદે આ જે આખો શ્લોક છે એમાં તમે ભાવાર્થમાં બી જોયું કે શિલા પ્રભુપાદ ખાલી એક જ વસ્તુ પર વધારે ફોકસ કરે છે કે આપણે જીવનમાં ગુરુ બનાવવા ખૂબ જ જરૂરી છે. શિલા પ્રભુપાદ એમના લેક્ચરમાં એમ કહે છે કે ઘણા લોકો એવા છે જે લોકો વૈદિક પુસ્તકો, વૈદિક ગ્રંથો જે છે એ ઘરે લાવે છે અને પોતે વાંચવાનો પ્રયાસ કરે છે. શિલા પ્રભુપાદ એમ કહે છે કે એ મૂર્ખતા છે. કેમ મૂર્ખતા છે? કારણ કે આપણે લોકો પોતે વેદોને સમજી શકીએ એટલા આપણે સક્ષમ છીએ જ નહીં. આપણને વેદો, ગ્રંથો અને ભગવાન વિશે જાણવા માટે એક ગુરુની જરૂર પડે જ છે, હંમેશા પડે છે. એટલે આપણે ગુરુ બનાવવાની ખૂબ જ જરૂર છે. હવે ગુરુ બે પ્રકારના, શિક્ષા ગુરુ અને દીક્ષા ગુરુ. શિક્ષા ગુરુ જે છે એ આપણે બધા જ ધર્મેશ પ્રભુજીના ક્લાસ અટેન્ડ કરીએ છીએ એ આપણા શિક્ષા ગુરુ કહેવાય. મેં શ્રીરામ પ્રભુજીનો ક્લાસ અટેન્ડ કર્યો તો એ મારા શિક્ષા ગુરુ કહેવાય. પણ દીક્ષા ગુરુ એટલે તમે ઓફિશિયલ કરો છો એ વસ્તુને, કહેવાય ને. મેં એક બહુ સરસ વસ્તુ સાંભળેલી કે તમે જ્યારે દીક્ષા ગુરુ બનાવો છો ત્યારે શું ફરક પડી જાય છે. ગુરુ તો ઘણા બધા છે, તમે બધા અલગ અલગ ગુરુઓના ક્લાસ અટેન્ડ કરો તો એ બધા જ તમારા શિક્ષા ગુરુ થયા. તો દીક્ષા ગુરુનું ખાસ મહત્વ કેમ છે? તો એમ કહેવાય છે કે આ જે વૈદિક નોલેજ જે છે ને એ ટ્રાન્સફર થાય છે. એવું નથી કે વૈદિક નોલેજ આજે હું એક શ્લોક બોલી અને તમને એ શ્લોક પકડાઈ ગયો અને તમને સમજ પડી ગઈ. જ્યારે તમે દીક્ષા ગુરુ બનાવો છો તો દીક્ષા ગુરુ જે મૂડમાં, જે ભાવમાં કૃષ્ણજીની ભક્તિ કરે છે એ ભાવ તમારી અંદર આવે છે એવું કહેવાય છે. અને એટલે આટલું મહત્વ છે કે તમે એક ગુરુ પાસે દીક્ષા લો અને ગુરુ જે ભાવમાં કૃષ્ણજીની ભક્તિ કરે છે એ ભાવ ધીમે ધીમે કરીને તમારી અંદર વધે અને તમે આધ્યાત્મિકતા તરફ જે છે વધારે આગળ વધો. તો આ શ્લોકમાં બે વસ્તુ આપણે મેઇન શીખી. પહેલી કે આપણે સમજ્યું કે આપણા જીવનમાં આટલી મૂંઝવણ કેમ છે. આપણામાં અને ભગવાનના ગુણોમાં કોઈ ફરક નથી, કોઈ અંતર નથી. ફરક ખાલી ત્યાં આવે છે કે આપણે પ્રકૃતિના નિયંત્રણમાં છે અને પ્રકૃતિ જે છે એ ભગવાનના નિયંત્રણમાં છે. એટલે ભગવાન એ જ ગુણો સાથે એવી વસ્તુઓ, એવી લીલાઓ કરી શકે છે જે આપણે કદાચ નથી કરી શકતા. આપણે એ જ ગુણોનો અમુક વાર દુરુપયોગ કરીએ છીએ. એટલે જ ચાતુર્વર્ણ જે છે એ આવ્યો અને એ જે છે એ આપણને આ જ બધા ગુણો, પ્રકૃતિના ગુણો જે આપણા પર નિયંત્રણ કરે છે એને જ સરખી રીતે ભગવાનની સેવામાં, ભક્તિમાં કેવી રીતે વાપરવું એ માટેનું આ બહુ જ સરસ કૃષ્ણ ભગવાન ભગવાન પોતે જ કહે છે કે વર્ણાશ્રમ ધર્મ જે છે એ મેં પોતે આપ્યો છે. એમણે કેમ આપ્યો છે? કારણ કે આપણે પોતાના ગુણોને ચેનલાઇઝ કરતા શીખીએ. કારણ કે આપણામાં જે વૃત્તિ છે કે આપણે પ્રકૃતિના એટલા બધા નિયંત્રણમાં છે. ઘણા લોકો આઈ થિંક અહીંયા બધા એક્સપિરિયન્સ કર્યું હશે. કેટલા લોકો આમાંથી એવા છે જે લોકોને એવી ફિલિંગ આવી કે તમે એકની એક ભૂલ વારે ઘડીએ કરે રાખો. તમે એક ભૂલ કરી
પણ તમને એ દિવસે એવું રિયલાઇઝ થયું કે આ તો બીજી વાર ક્યારેય નહીં કરું, પણ છતાંય બીજા દિવસે તમે એ જ ભૂલ જઈને કરો. આઈ થિંક બધાએ પોતાના અલાર્મનું સ્નૂઝ બટન તો દબાયું જ હશે રોજ સવારે વહેલા ઉઠવા માટે. તો એ જ એક બહુ મોટું એક્ઝામ્પલ છે કે આપણે લોકો એટલા બધા પ્રકૃતિના નિયંત્રણમાં છીએ કે સાધુ સંઘ અને ગુરુનો અવાજ સાંભળો, ખાલી અવાજ સાંભળવાથી જ આપણા પર એટલો બધો પ્રભાવ પડી જાય છે. તમે શિલા પ્રભુપાદ, હું બધાને રિક્વેસ્ટ કરીશ કે જેટલા પણ લોકો ઇંગ્લિશ અને હિન્દી લેંગ્વેજમાં શિલા પ્રભુપાદના મેક્સિમમ લેક્ચર્સ છે, તો જેટલા લોકો સમજી શકે છે એ બધા જ શિલા પ્રભુપાદનો અવાજ સાંભળે. અને જે નથી સમજી શકતા એમને પણ હું રિક્વેસ્ટ કરીશ કે તમે ખાલી એમનો અવાજ સાંભળો, અને એ જે શુદ્ધ ભક્ત, પ્યોર ડિવોટીનો ખાલી અવાજ કાનમાં પડવાથી તમારી ભક્તિ એટલા ફોલ્ડ મલ્ટીપ્લાય થાય છે. એ મેં પોતે એક્સપિરિયન્સ કર્યું છે કે તમે ધીમે ધીમે પ્રકૃતિના નિયંત્રણમાંથી બહાર આવતા જાઓ છો. કેવી રીતે? કારણ કે તમારી અંદર વસેલા જે પરમાત્મા છે, એ પરમાત્મા તમારા હૃદયને સાફ કરે છે, પરમાત્મા તમારા હૃદયને શુદ્ધ કરે છે. અત્યાર સુધી જેટલી પણ બધી પ્રકૃતિની જે બધી કરેલી વસ્તુઓ હતી, જે ઇમ્પ્રેશન તમારા પર પડી હતી, એ ધીમે ધીમે બધી દૂર થાય છે અને ધીમે ધીમે તમારો આધ્યાત્મિક વધારો થાય છે. એટલે આપણે ચોક્કસ ગુરુ બનાવવા જોઈએ. શિક્ષા ગુરુ જે છે એમનું જેટલું ઇમ્પોર્ટન્સ છે એટલું જ અથવા તો એનાથી પણ વધુ ઇમ્પોર્ટન્સ જે છે એ દીક્ષા ગુરુનું છે. અને બીજી એક વાત બહુ જ સરસ શિલા પ્રભુપાદે કાં તો જય પતાકા સ્વામી મહારાજે કીધેલી લગભગ, કે કૃષ્ણા કોન્શિયસનેસ એટલે કે કૃષ્ણા ભાવનામૃત અથવા તો ભક્તિ જે છે ને, એ તમે અચીવ નથી કરતા, એટલે કે તમે જીતી નથી લેતા. એવું નથી કે તમે કેવું એક્ઝામમાં વધારે મહેનત કરો એટલે તમને સારું રિઝલ્ટ મળે. અહીંયા એવું નથી કે તમે વધારે મહેનત કરો તો તમને વધારે જલ્દી ભક્તિ મળે. એટલે આ તમારી મહેનતનું ફળ નથી, એકચ્યુઅલી આ કૃપા અને દયા છે, મર્સી છે. ઇટ ઇઝ ધ મર્સી ઓફ કૃષ્ણા અને મર્સી ઓફ ગુરુ. એ બેઉની દયાથી તમને કૃષ્ણ ભાવનામૃત અને ભક્તિમાં રસ મળે છે. તમે પોતે આમાં કશું નથી કરતા. એટલે આપણું ખાલી એક જ કામ છે, આપણે આપણી સાધના સરખી રીતે કરવી અને કૃષ્ણ ભગવાન અને જે આપણા દીક્ષા ગુરુ છે એમના શરણમાં હંમેશા રહેવું અને એમના કીધેલી બધી વાત પર અમલ કરવો અને ક્યારેય શક ના કરવો. આ ભગવદ્ ગીતામાં આગળ પણ આવે છે કે આપણને પૂરી છૂટ છે કે આપણે આપણા ગુરુઓને પ્રશ્ન પૂછી શકીએ, પણ એ પ્રશ્ન પૂછવાનો પણ એક ભાવ હોય. એ પ્રશ્ન તમે ઇન્ક્વાયરી ના પોઈન્ટ ઓફ વ્યૂ થી કે એમને ડાઉટ કરવા માટે, કે તમને શક હોય, કે તમારે એમને ચેલેન્જ કરવું હોય, તો એ રીતે તમે પ્રશ્ન પૂછો તો એ તદ્દન ખોટી વાત છે. તમે જોશો કે આખી ભગવદ્ ગીતામાં અર્જુનજી જે છે એ ખૂબ જ પ્રશ્નો પૂછે છે, એક પણ જગ્યા પર અટકતા નથી. એમણે બધા જ પ્રશ્નો એમના પૂછ્યા છે, પણ એમનો પૂછવાનો જે ભાવ હતો એ એવો ભાવ હતો કે ભગવાન પ્રભુ, મને નથી આવડતું કઈ, તમે મારા પર એવી કૃપા કરો કે તમે આજે સાચી વાત કહો છો એની સમજણ મને પડે. તમારી કૃપાથી જ મને આ બધું જ્ઞાન મારી અંદર ઉતરશે. અત્યારે મને સમજ નથી પડતી. તો એમનો ભાવ જે છે એકદમ સરેન્ડરનો ભાવ છે, એકદમ શરણાગતિનો ભાવ છે, જેનાથી એ લોકો પ્રશ્ન પૂછે છે. એટલે બસ આ કહીને હું મારું જેટલું પણ હું સમજી શકી એ હું એન્ડ કરીશ. આઈ હોપ બધાને થોડી વધારે ખબર પડી આ શ્લોક વિશે. હજી હું પોતે પણ શીખું છું, પણ જેમ મેં કીધું એવી રીતે મારી ખાલી બે જ રિક્વેસ્ટ છે. એક કે પ્લીઝ બધા જપ વધારો, બને એટલી વધારે માળા કરો, કારણ કે આ એક જ રીત છે જેનાથી આપણને ગુરુ અને કૃષ્ણા બેઉના આશીર્વાદ મળે છે, બેઉની કૃપા મળે છે. અને બીજું કે શુદ્ધ ભક્તનો અવાજ સાંભળવાથી, ભલે લેંગ્વેજ બેરિયર અમુક લોકોને થઈ જતો હોય, પણ છતાં એમનો ખાલી અવાજ કાનમાં પડવાથી તમારો જે ભક્તિનો ભાવમાં જેટલો વધારો થાય છે એ જોઈને તમે બધા એકદમ આશ્ચર્યચકિત થઈ જશો. એટલે હું બધાને રિક્વેસ્ટ કરીશ કે તમે લોકો બધા શિલા પ્રભુપાદનો અવાજ લગભગ રોજ સાંભળવાનું રાખો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બહુ સરસ. ઘણી બધી માહિતી પ્રભુપાદના લેક્ચરમાંથી પ્લસ તમારા પોતાના સ્ટડીમાંથી બહુ સરસ રીતે મળી. સો થેન્ક યુ વેરી મચ. એકચ્યુઅલી જે એક્ઝેક્ટ પોઈન્ટ છે ને બે તમે જે કવર કર્યા કે આ શ્લોકમાં ખરેખર શું ઇમ્પોર્ટન્ટ છે, બોથ થિંગ્સ યુ હેવ કવર્ડ વેરી વેલ. તો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આઈ વેલકમ અધર પાર્ટિસિપન્ટ્સ ઓલ્સો કે ભવિષ્યના સેશન્સમાં તમે એડવાન્સમાં, લાઈક આજે જુઓ રવિવાર છે તો કાલ સુધીમાં કન્ફર્મ થાય તો તમને 5 દિવસનો ટાઈમ મળે. ઇફ યુ કેન ઓલ્સો પ્રિપેર સમથિંગ, then it's a Bhakti Vriksha is an interactive process.
અને જ્યારે પણ તમે જુઓ ભક્ત જ્યારે કંઈક બોલતો હોય તો કંઈક નું કંઈક આપણને એવું સરસ મજાનું જાણવા મળે કે આપણી ભક્તિ પણ વધારે આગળ વધે, રાઈટ? અને she is also chanting 16 rounds since very long time, and I am really thankful. Thank you very much. Actually she has exams, but મારી વિનંતીને ધ્યાનમાં રાખીને she also invested some time and prepared and presented to all of us. So wonderful, it's amazing. What she said ને એના જ રેફરન્સમાં એક મને સરસ હમણાં કોટ મળ્યો, ઇંગ્લિશમાં છે, પણ I think as she said ને કે intent is also important. Sometimes the spiritual master, after taking the disciple, must take charge of that disciple's past sinful activities, and being overloaded must sometimes suffer, if not fully, then partially, for the sinful acts of the disciple. Every disciple, therefore, must be very careful not to commit sinful activities after initiation. દીક્ષા પછીની વાત છે, પણ આપણા મને ઘણા બધા સોળમાળા કરે છે, રાઈટ? ઘણા બધા. અને દરેકને હું ખરેખર સિન્સિયરલી વંદન કરું છું કે બહુ જ મોટી વાત છે. સો સ્લોલી વી આર માર્ચિંગ ટુવર્ડ્સ ઇનિશિએશન. દીક્ષા તરફની યાત્રા છે આપણી, રાઈટ? તો એવું કહે છે દીક્ષા વખતે જે પણ આપણા કર્મોનો ટોપલો હોય છે એ ગુરુ મહારાજ ઓળી લે છે, રાઈટ? એ લઈ લે છે. ધેટ્સ અ વેરી પાવરફુલ પ્રોસેસ. એટલે આપણને એમ કે નવો જન્મ આપે છે. જેવી રીતે માં જન્મ આપે એ પહેલો જન્મ, એ શરીરનો જન્મ, અને જે ગુરુ જન્મ આપે છે એ આપણો, જેને કહેવાય કે અગેન વી આર બોર્ન અગેન, એટલે બીજો જન્મ છે આપણો. નવું આપણને જેને કહેવાય ને 0 થી સ્ટાર્ટ કરવાનું. આખી સ્લેટમાં જે કંઈ પણ ચિત્ર્યું હોય આપણે એ આખું પૂછી આપે, ઓછો લગાવી આપે આપણે, અને દેન વી સ્ટાર્ટ અગેન. પણ ગુરુને આના કારણે આપણા જે કર્મ લેવા પડે, અને એના કારણે ઘણીવાર ગુરુને પણ સફર થવું પડે, રાઈટ? ઘણા બધા આપણે જોયા કે એક્ઝોલ્ટેડ લોકો, આપણે આગળ લેવલ 2 માં પણ શીખીએ છીએ કે ભગવાનના ભક્તો હોય, એમના શરીરમાં કંઈ ખામી હોય તો તમારે એને નજરઅંદાજ કરવી જોઈએ, રાઈટ? અથવા એનું કુલ કયું છે એ પણ નજરઅંદાજ કરવું જોઈએ. એવા ઘણા બધા પોઈન્ટ્સ આવે. તો એ ભક્તોના જે કર્મ લે એના કારણે એમને ઘણીવાર એ પોતે સહન કરે છે, કારણ કે હી નોઝ કે આઈ એમ વેરી પાવરફુલ, આઈ કેન એન્ડ્યોર, હું સહન કરી શકીશ, રાઈટ? અને ભક્ત કદાચ ન સહન કરી શકે એટલે લઈ લે છે. સો વી શુડ નોટ ડુ એની સિન્ફુલ એક્ટિવિટી. 4 સિન્ફુલ એક્ટિવિટી જે છે એ ન કરવી જોઈએ. ધેટ્સ ઓલ. સો વેરી નાઇસ, થેન્ક યુ વેરી મચ. અને બધાને આનાથી જે ઇન્સ્પાયર કર્યા એમને કે યસ, દીક્ષા લેવી જીવનમાં કેમ જરૂરી છે, ધેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. મારે તમને બધાને વિનંતી છે કે તમે બધા જે છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ છે કે એક લક્ષ્ય હોવું જોઈએ કે આ જીવનમાં મારું મૃત્યુ થાય એ પહેલા હું દીક્ષા જરૂર લઈશ. વેરી ઇમ્પોર્ટન્ટ. આ શ્લોકમાં એક શરણાગતિ છે, અને એમાં પ્રભુપાદ સમજાવે છે કે ગુરુ બનાવવાનું શું મહત્વ છે. એટલે જીવનમાં એક લક્ષ્ય હોવું જોઈએ કે આપણે ગુરુ જોવા છે. એટલે મૃત્યુ પહેલા જો ગુરુ બને તો આપણે બિલ્વમંગલ ઠાકુરનું પણ ઉદાહરણ આવે છે, રાઈટ? ઇન કેસ આપણો રિબર્થ બી થાય, જેટલી બી વાર થાય, ગુરુ આવે જગાડવા, કારણ કે એમની રિસ્પોન્સિબિલિટી છે કે મારે એને લઈ જવાનો છે પાછો ભગવાનના ધામમાં, તો એ ફરીથી જગાડવા આવે, રાઈટ? સો વી મસ્ટ હેવ ટાર્ગેટ. ટાર્ગેટમાં શું છે? બહુ સિમ્પલ છે, રાઈટ? યુ હેવ ટુ ચેન્ટ 16 રાઉન્ડ્સ. ઇનિશિયલી એવું લાગે 1 રાઉન્ડ 2 રાઉન્ડ કરતા હોઈએ, પણ ધીરે ધીરે ઘણા બધા લોકો કરે છે, રાઈટ? આઈ રિયલી એમ હેપી કે મને કેટલા બધા લોકોનો સાથ છે આમાં. ઘણા બધા લોકો, આપણે હવે તો ગ્રુપ બનાવ્યું છે, એમાં પણ વી આર ક્રોસિંગ મેબી વી આર અરાઉન્ડ 20 એવું છે. એટલે ઘણા બધા લોકો કરે છે. અને 4 નિયમો છે જે જનરલી મોટા ભાગના પાળતા હોય છે, રાઈટ? માંસાહાર નહીં કરવો, કે વ્યસન નહીં કરવું, કે જુગાર નહીં રમવો, કે વ્યભિચાર નહીં કરવું. ધીઝ આર ઓલ કોમન પ્રેક્ટિસ. ના હોય તો વાંધો નહીં, ધેન લેવલ 3 માં અગેન આપણે એક રિમૂવ કરીએ છીએ, માંસાહાર અને 4 માળા મિનિમમ કરીએ છીએ. સો ધેટ ઇઝ અ સ્ટેપ. ઇટ્સ અ ઇટરેટિવ પ્રોસેસ. યસ, થેન્ક યુ વેદાંતિજી. આપણે આ શ્લોક હંમેશા યાદ રાખશું અને એક લક્ષ્ય બનાવશું. આ શ્લોકમાં જે એમને સમજાવ્યું એ પ્રમાણે કે મારે જરૂર, જેને કહેવાય કે દીક્ષા લેવી છે, હરિનામ દીક્ષા આપણે લેવી જોઈએ જીવનમાં. હરિબોલ. મને 3 પોઈન્ટ એકચ્યુઅલી યાદ આવે છે. એક, તમે આ જે દીક્ષાની વાત કરી એનાથી શીલા પ્રભુપાદે એક ડિવોટીને આઈ થિંક એમણે કીધેલું, એક ડિવોટીની ખૂબ જ ઈચ્છા હતી કે એ જે છે એ ઇનિશિએશન લે, દીક્ષા લે, પણ કોઈ કારણસર એ ના લઈ શક્યા. તો શીલા પ્રભુપાદે એવું કીધેલું કે ખાલી ઈચ્છા હોવી કે મને મારા ગુરુ બને એ જ ઇનફ છે. એટલે તમારી અંદર જો એવી તીવ્ર ઈચ્છા હોય કે ના મારા ગુરુ બને, અને કોઈ કારણસર જો એ ના થઈ શકે, તો શીલા પ્રભુપાદ એમ કહે છે કે હું રિસ્પોન્સિબિલિટી લઉં છું, અને તમારા મનમાં ખાલી ઈચ્છા હોવી કે મારા ગુરુ બને, એનાથી જ હું તમારો ગુરુ બનું છું. એવું શીલા પ્રભુપાદનો ભાવ એટલો બધો મર્સીફુલ અને એટલો બધો કૃપા વાળો હતો, દયાની ભાવના હતી એમની આપણા બધા તરફ.
બીજી એક વસ્તુ મને શિલા પ્રભુપાદના લેક્ચર્સ માંથી યાદ આવે છે કે ગુરુ વિશે એમણે બહુ જ સરસ એક્ઝામ્પલ આપેલું કે એક નાનકડું છોકરું હોય તો એ પોતે જે છે એ બહુ વધારે શું કહેવાય એનામાં બહુ બળ નથી એટલે કોઈ પણ આવીને એને ધમકાવે તો એ પોસિબલ છે પણ જ્યારે એ એના પિતા સાથે ઊભા હોય ત્યારે એ છોકરું જે છે એ ખૂબ જ વધારે બળવાન થઈ જાય છે કારણ કે એના પિતાની જે શક્તિ એનો એમના પડછાયામાં એ છોકરું છે એટલે એ છોકરાને કોઈ હાથ પણ ના લગાવી શકે એટલું વધારે એનું બળ થઈ જાય છે એવું જ આપણું પણ છે કે આપણે જ્યારે કોઈ ગુરુના શરણમાં હોઈએ છીએ તો આપણા અંદર પણ આપણે કોન્ફિડન્સ થી કહી શકીએ કે ના હું મારા ગુરુના શરણમાં છું એટલે માયા કે પ્રકૃતિ મને હાથ પણ નહીં લગાવી શકે અને એટલે આપણું કૃષ્ણ ભાવનામૃતમાં જે છે આપણે આગળ વધતા જઈએ છીએ અને ત્રીજું કે આ જે ભાવાર્થ હતો એ ભાવાર્થમાં ખૂબ જ સરસ લાઈન આવે છે કે કૃપણ લોકો જે હોય છે એ લોકોનું મેઇન વિચારધારણા એમની એવી હોય છે કે એ લોકો વધારે પડતા અટેચ્ડ હોય છે બધી વસ્તુઓ સાથે કેમ કારણ કે એમને એવું લાગે કે વસ્તુઓ એમને મૃત્યુથી દૂર લઈ જશે અથવા તો એમની મૃત્યુ નહીં થાય અને વાઇસે વર્સા કે એ બીજા સાથે રહેશે તો એ એમની મૃત્યુ અટકાવી શકશે તો શિલા પ્રભુપાદ એમના લેક્ચરમાં એક બહુ જ સરસ કોટ કરે છે કે રાખે કૃષ્ણ મારે કોણ મારે કૃષ્ણ રાખે કોણ એટલે આપણી મૃત્યુ જે આપણી ફાઇનલ ટેસ્ટ ફાઇનલ એક્ઝામ જે છે એ આપણા હાથમાં છે જ નહીં કૃષ્ણ ભગવાને જો નક્કી કર્યું કે આપણે વધુ જીવવાનું છે તો દુનિયાની કોઈ શક્તિ એવી નથી કે જે આપણને મારી શકે અને જો ભગવાને એવું નક્કી કર્યું કે ના આપણો અંત હવે અને હમણાં છે તો દુનિયાની કોઈ શક્તિ કે દુનિયાનો કોઈ ડોક્ટર પણ એવો નથી જે તમને બચાવી શકે એટલે આપણા પાસે ખાલી એક જ ઓપ્શન છે આ ભવસાગરમાંથી બહાર નીકળવાનું અને એ છે કૃષ્ણ અને ગુરુની શરણાગતિ એટલે મને આ ત્રણ ખૂબ જ સરસ વસ્તુઓ યાદ આવતી હતી એટલે મેં વચ્ચે ઇન્ટરપ્ટ કર્યું હરે કૃષ્ણ બહુ સરસ ત્રણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે વેરી નાઇસ થેન્ક યુ વેરી મચ હા હર્ષા વૈદ્ય માતાજી લખે છે આઈ કેન લિસન નાઇસ માતાજી યસ થેન્ક યુ અને આપણે થોડુંક રિવિઝન કરી લઈએ રાઈટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આપણે શ્લોકા જે બી લીધા હતા સીમા માતાજીનો ફોન હતો કે સી કેન નોટ જોઈન પણ જેને પણ યાદ હોય એ જે આ શ્લોક છે આપણા એ ક્વિકલી બોલી શકે છે કોઈને કમ્પલસરી નથી પણ યાદ હોય તો શું થાય બધાની સામે બોલીએ ને તો આપણું એક રિવિઝન પાક્કું થઈ જાય એટલે પહેલા આ શ્લોક છે અને મે બી આને પણ બાજુમાં લઈ લઉં બે સ્ક્રીન દેખાશે કે નહીં મને ખ્યાલ નથી ઓકે ઓકે દેખાય છે બંને શ્લોક હરે કૃષ્ણ ઓકે દેખાય ના દેખાય તમારે દેખ્યા વગર બોલવાના છે સો કોઈને જેને પણ બોલવા હોય યુ કેન સ્ટાર્ટ યસ પાર્થ પ્રભુ ફર્સ્ટ વિથ યુ હરી બોલ યસ ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય હરી બોલ યસ બીજો તો તમે બોલી જ નાખ્યો છે એટલે તમારે જરૂર નથી યસ યસ થેન્ક યુ પાર્થ પ્રભુ યસ બીજું કોણ છે બોલવા માટે જયશ્રી માતાજી કઈ ગયા કોકિલા માતાજી હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ જયશ્રી માતાજી તમે કેમ વિડીયો બંધ કરી નાખ્યો ચાલો બોલવા માટે ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય બીજા અધ્યાયનો 7મો પણ જોઈને કેટલું બોલ્યા મોઢે જ હતો ને આ તો તમને હા મોડે બોલી શકાશે બોલો બીજો પણ બોલી જાઓ બીજા અધ્યાયનો 7મો કાર્પણ્ય દોષો પ્રહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યચ્છેહશાની ચિત્તમ બ્રૂહિ તન્વે શિષ્યસ્તેહમ સાધુ મામ ત્વામ પ્રપન્નમ અહીંયા જરા ભૂલ થઈ ગઈ યચ્છેહશાન સાન નિચ્છતે નિશ્ચિતમ બ્રૂહિતમ યસ સરસ યસ કોકિલા માતાજી ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ
मामका पाण्डवाश्चैव किम कुर्वत संजय. વાહ. નેક્સ્ટ. મને એ હજી બરાબર નથી આવડતું, થોડી એ ભૂલો નથી પડે છે. આવડતું. ઓકે, એક એનો અડધો ભાગ આવડે કે એક લાઈન આવડે? પ્રયત્ન કરીશ, નહીં આવડે. હા હા. મોઢે નહીં આવડે. હા, જોઈને ચાલો, જોઈને બોલી નાખો. હા, જોઈને બોલું. હા, ઉચ્ચારો તો ખબર પડી જાય. પછી હેતલ માતાજીનો વારો છે. તમે હેન્ડ રેઝ કર્યો તો હેતલ માતાજી. સો યુ વિલ હેવ ટુ. હા, બોલો બોલો. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતાઃ યચ્છેયસ્યાનિશ્ચિतं બ્રૂहि તન્મે શિષ્યસ્તેહં શાધિમાં ત્વાં પ્રપન્નમ. ઉચ્ચારો તો ઓલમોસ્ટ થઈ ગયા છે માતાજી. તો થોડોક નેક્સ્ટ ટાઈમ એક પોણો કલાક ઇન્વેસ્ટ કરીને આવશો તો મોઢે પણ બોલી નાખશો. હા, હું મોઢે કરી દઈશ નેક્સ્ટ ટાઈમ. નેક્સ્ટ ટાઈમ આપણે આ વખતે એક કે નવો એડ નથી કરતા, એટલે નેક્સ્ટ ટાઈમ પ્લીઝ ટ્રાય કરજો. હો ને? હા, કરી દઈશ મોઢે. યસ યસ. હા, હેતલ માતાજી કઈ ગયા. હરે કૃષ્ણ. જી. હા. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વાત સંજય. કાર્પણ્યદોષોપહતા સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમ્મૂઢચેતા યશ્રેસન્યાનિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તે અહં સાધિમાં ત્વાં પ્રપન્નમ. હરી બોલ. ઓલમોસ્ટ થયા. ખાલી યસ રે પછી એ થોડું છે એવું કોમ્પ્લિકેટેડ, એટલે આને થોડું ટ્રાય કરજો. હો ને? બહુ સરસ. થેન્ક યુ. યસ, 4 જણા થઈ ગયા. હરી બોલ. કોણ આવે છે નેક્સ્ટ? હું બોલું? હા ઉજ્જવલ. યસ, ઉજ્જવલ પ્રભુ, બોલો બોલો. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. પછી બીજા અધ્યાયનો 7મો શ્લોક. હા. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતઃ યચ્છેયસૈયાનિશિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં સાધિમાત્વા પ્રપન્નમ. તમારો ઇન્સ્પિરેશન પાવરફુલ છે, એટલે ઓલમોસ્ટ આવી જ ગયા છો. આપણે અંદર પેલું એ બી મૂકેલું છે. એનું શું કહેવાય? ગાયેલું ક્લિપ કહેવાય ને? શું કહેવાય પાર્થ પ્રભુ એને? આપણે ઓડિયો મૂકેલી છે નહીં? તો એ બી સાંભળજો. ઓલમોસ્ટ તમે ત્યાં જ છો ઉજ્જવલ પ્રભુ. વેરી નાઇસ. થેન્ક યુ. આ બધા જે જોઈન કરે ને એટલે બહુ જ આનંદ થાય આપણને. યસ, નેક્સ્ટ કોણ છે ભાઈ? હાલો, કોણ બોલે છે? પ્રભુજી એક આવડે છે મોઢું. મનદીપ મહેતા પ્રભુજીના. હા, ચાલો. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. બરાબર. 2.7 કાર્પણ્ય દોષો પ્રહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમ્મૂઢ ચેતાઃ યત્શ્રેયસ્યાનિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિમાં ત્વાં પ્રપન્નમ. વેરી નાઇસ માતાજી. કેવી રીતે આટલું જેને કહેવાય કે ફ્લુએન્ટલી બોલી નાખ્યું? પ્રેક્ટિસ કરી લાગે છે. લાસ્ટ લેક્ચરમાં હતી હું પ્રભુજી, અને બોલી તે પ્રેક્ટિસ એક બે વાર. અચ્છા અચ્છા, ગ્રેટ. તો એ લેક્ચરનું એટલું બધું બેનિફિટ છે અત્યાર સુધી આપણને યાદ રહેશે. બહુ સરસ. હરી બોલ. થેન્ક યુ માતાજી. યસ, હુ ઇઝ નેક્સ્ટ? શોભા માતાજી. બોલું? હા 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 હા, બોલો બોલો. તમે ક્યારનું તમારી ધીરજ અત્યાર સુધી તમે પકડી રાખી એટલે તમને સન્માન છે. યસ માતાજી.
ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. 2.7 કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતઃ યશ્ચેયસ્યાનિષ્ઠિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તે હમ સાધિમામ ત્વામ પ્રપન્નમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, કોણ બોલે છે હવે? સાધુ શુભમ માતાજી. ડન, ફર્સ્ટ ક્લાસ. હે હવે નેક્સ્ટ બરાબર બોલ્યા છો. હા ચાલો, નેક્સ્ટ કોણે બોલવાનું છે? ભારતી માતાજી. એક થયો છે, ચાલશે. બીજન કોમલ માતાજી બોલે છે ને? હા હા હા, બોલો બોલો. શું થયું? ઓડિયો જતો રહ્યો. માતાજી અનમ્યુટ કરો, તમારો વિડિયો ચાલુ છે પણ ઓડિયો. અચ્છા એવું છે. અચ્છા, સોરી. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ઓકે, સરસ. એકદમ ફ્લુએન્ટલી અને જેને કહેવાય કે ચોખ્ખા ઉચ્ચારો સાથે માતાજી. થેન્ક યુ વેરી મચ. કોમલ માતાજી, તમે શ્લોકા રેસાઇટેશનમાં 8 વાગ્યામાં આવો છો કે નથી આવતા? હજી સુધી એકાદ વાર આવ્યા છો? હા, એક વખત આવી હતી હું. 15મો અધ્યાય મેં શ્લોક બોલી હતી. 15મા અધ્યાય. તો તમે હવે દર વખતે એકાદ અધ્યાય લઈ શકો છો, હે ને? સરસ. તમારું ક્લિયર છે. હા હા. થેન્ક યુ. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. પ્રભુજી. હરે કૃષ્ણ. હા, તમે શું મને કહેતા હતા? હું બોલી પછી મને કઈ સમજાણું નહોતું. બરાબર બોલ્યા એમ કીધું. સરસ બોલ્યા. ઓકે, નેટવર્ક જતું રહ્યું કઈ સમજાણું નહોતું. હા હા હા, મને ખ્યાલ આવ્યો કે તમે કઈ બોલ્યા નહીં એટલે મેં કીધું તમારું નેટવર્ક થોડું વીક લાગે છે. હા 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 હા, એમ હતું. પ્રભુજી, સીમા માતાજી આવી રીતે લેશે ને ક્લાસ તો ખરેખર 108 શ્લોક એટલા પરફેક્ટ બોલતા થઈ જશે. હરી બોલ. યસ, ખરેખર સાચી વાત બહુ છે. સરસ શીખવાડે છે, બહુ સરસ. મસ્ત સમજાવે છે. હું બી આમ બોલતી હતી, નહોતી બોલતી નહીં, પણ જે ગ્રામર ની એના હિસાબે જે એક સ્પષ્ટ ઉચ્ચારણ ને બધું બોલવાનું ને એ બહુ સરસ શીખવાડે છે ખરેખર. પ્રભુજી સંસ્કૃત ટીચર હોય ને એ રીતે સમજાવે. હા, સહી વાત છે. ભગવદ ગીતાના આટલા સરસ ઉચ્ચારણ ક્યાંય તમે યુટ્યુબ પર કે ક્યાંય શોધશો ને તો ક્યાંય કોઈ પાસે નથી. ઇવન ઇસ્કોનમાં પણ કોઈ પાસે નથી. એટલા સીમા માતાજી નથી. સરસ સમજાવે. સરસ, બહુ સરસ, બહુ ફાઇન એક્સપ્લેન કરે છે. યસ. 108 કરશે ને તો બધા એટલા એક્સપર્ટ થઈ જશે 108 શ્લોક બોલવામાં. યસ. આવી રીતે થશે. હજી 5 જણાના અંદર એટેન્ડન્સ ભરવાની બાકી છે, તો મારી વિનંતી છે કે જેની પણ બાકી હોય ને એ પ્લીઝ અંદર ભરી દે. એટલે નંબર મને દેખાય છે. મને ચાલુમાં ફાવતું નથી ભરવાનું. હા, એટલે હું તમને સેપરેટલી મોકલી આપીશ. તો ચાલુ, હવે 4 જ થઈ ગયા. સારું, તમે ક્લેરિફાય કરી. હા, હરે કૃષ્ણ. એકવાર ફરીથી લિંક જરા શેર કરજો ને તો પાછળથી જે લોકો કદાચ આવ્યા છે એમને ચેટ બોક્સ. હા હા હા, પેલું જૂનામાંથી કોપી કરીને મોકલી આપું. એક જ મિનિટ. અને હા, હવે કોઈને બોલવાના છે ભાઈ? કોઈને સ્ટીલ એનીબડી ટ્રાઈસ? ઓકે, ના હોય તો આપણે બીજું એક રિવિઝન લેવાનું છે, પણ એ રિવિઝન લેતા પહેલા મારે એકચ્યુઅલી આજે એક નવું એડ કરવાનું છે. આજે નવું જે એડ કરવાનું છે એનું જરા મહત્વ સમજાવજો. નવું એડ કરવાનું છે, એમાં 2 પોઈન્ટ છે. એક પ્રભુપાદ પ્રણામ મંત્ર છે, જે લગભગ મોટા ભાગના લોકોને આવડે છે, પણ એને જનરલ લોકો કેવી રીતે ટ્યુનમાં ગાય છે એ ટ્યુન આપણે જોઈ લઈએ. અને બીજું છે નરસિંહજીની પ્રાર્થના. નરસિંહજીનું ખૂબ મહત્વ છે. નરસિંહજી જે છે એ વિઘ્નહર્તા કહેવાય છે. જેવી રીતે ગણપતિ દાદા છે ને, એવી રીતે ગણપતિ દાદા પણ નરસિંહજીની સ્તુતિ કરે છે. એવા ઘણી બધી જગ્યાએ મેં રેફરન્સ વાંચેલા છે. અને આપણી ભક્તિમાં ક્યાંય પણ આપણને એમ લાગે કે કોઈ પણ રીતની જેને કહેવાય ને કે રૂકાવટ બાધા હોય તો એમને પ્રાર્થના કરવાથી એ નીકળી જાય છે. પ્રહલાદ મહારાજ જે છે એમને બચાવવા માટે આવી ગયા, રાઈટ? તો એમની તો ઇવન આ જગતની બાધાઓ પણ એમને દૂર કરી દીધી અને આધ્યાત્મિક જગતની બાધાઓ પણ દૂર કરી દીધી, રાઈટ?
એટલે આપણે જેવી રીતે પ્રેમથી દર વખતે આપણે ગણપતિ દાદાને આપણે કોઈ પણ કામમાં આગળ કરીએ છીએ, તો એવી રીતે જે નરસિંહ આરતી જે છે એ પણ ઇસ્કોનમાં દરરોજ મંગળા આરતી પછી ગવાતી હોય છે અને એનું ખૂબ જ મહત્વ છે. અને એ જે નરસિંહજીની સ્થાપના પ્રહલાદ મહારાજ સાથે એ માયાપુરમાં પણ બહુ સરસ એમનું એ છે અને ગાતા હોય છે. અમે શોભા માતાજી આપણી સાથે હતા, તો સવારના જયારે અમે કરીએ અદ્ભુત. એટલે જનરલી જે પણ લોકો ટેમ્પલમાં એટેન્ડ કરે છે એ તો સાંભળતા જ હશે, પણ ઘરે પણ જો કરતા હોય તો એક નાની જ પ્રાર્થના છે એ સરસ આપણે એડ કરીએ અને હૃદયપૂર્વક આપણે રોજ છે જો નરસિંહ દેવજીને આપણે પ્રાર્થના કરીએ તો આપણા માર્ગમાં આગળ વધવામાં જે કંઈ પણ તકલીફો આવતી હોય, જે કંઈ પણ રૂકાવટો આવતી હોય એ દૂર થઈ શકે છે. એટલે બહુ જ અસરકારક, જેને કહેવાય ને કે બહુ જ પ્રભાવશાળી પ્રાર્થના છે. એટલા માટે આપણે એને સમજીશું, રાઈટ? આ બે વસ્તુ છે તો હું ક્વિકલી શેર કરું છું. જેને કહેવાય ને કે જાણવા લાયક, માણવા લાયક, આપણને રસ આવે એવી વસ્તુ છે. થોડુંક આઈ થિંક મને એવું લાગે છે કે એનો જે ફોટો પડ્યો છે થોડો ડલ છે, પણ નો પ્રોબ્લેમ, હું સારો ફોટો પાડવાનો પણ પ્રયત્ન કરીશ. પ્રભુજી મેં ચેટ બોક્સમાં મૂકી દીધું, કોપી કરી. ઈ બોલ, જો ફાસ્ટ થઈ ગયા છે હે એકદમ માતાજી. હા હા, વાહ વાહ. ચેટ બોક્સમાં છે તો બધા એમાંથી પણ વાંચી શકો છો. ઓકે. અને મેં જે ફોટો શેર કર્યો છે એ ગુજરાતીમાં છે, જો દેખાતો હોય તો એ પણ વાંચી શકો છો, રાઈટ? તો એક આ છે. અને શિલા પ્રભુપાદનો પ્રણામ મંત્ર તો લગભગ બધાને યાદ છે, રાઈટ? ઓલમોસ્ટ એવરીબડી નોઝ ધેટ. તો શિલા પ્રભુપાદ પ્રણામ મંત્ર જે છે એ હું તમને પહેલા શેર કરી દઉં. જસ્ટ અ મોમેન્ટ. આઈ થિંક ધેટ ઇઝ ફર્સ્ટ થિંગ ધેટ વી શુડ ડુ. શિલા પ્રભુપાદ પ્રણામ મંત્ર જે છે એ મારી પાસે હિન્દીમાં જ છે. ઓકે. તો બેટર છે કે મીનવાઇલ પાર્થ પ્રભુ તમે ક્યાંક સર્ચ કરજો તો હા, હું જસ્ટ અને એકવાર ગાઈ બતાવું. જનરલી બધા ગાતા જ હોય છે અને ખાસ કરીને જે 18 ડેઝમાં સાંજે ભગવદ્ ગીતાનો ચેપ્ટર બોલવા આવે એ બધાને હું વિનંતી કરું કે પ્રભુપાદ પ્રણામ મંત્રથી ચાલુ કરો, બરાબર? આખું મંગલાચરણ તો ના ગવાય, પણ પ્રણામ મંત્ર બોલીને ચાલુ કરે તો આપણે એમને શું કહેવાય કે પ્રભુપાદને ઇન્વાઇટ કરીને ચાલુ કરીએ, રાઈટ? નમઃ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. આ રીતે ગવાય છે. એટલે એ પ્રણામ મંત્ર જે છે એ આચાર્યનો પ્રણામ મંત્ર બહુ મહત્વનો છે. એકચ્યુઅલી આચાર્ય પૂજા એટલી ઇમ્પોર્ટન્ટ છે કે આચાર્ય પૂજા કોઈ પણ જે સંપ્રદાય હોય એમાં પ્રથમ સ્થાને, એટલે ભગવાનના અર્ચન પછી પ્રથમ સ્થાને રાખવામાં આવે. એટલે પ્રભુપાદ હતા ત્યારે પણ એમને ઇન્સ્ટ્રક્ટ કરેલા, એમના જે બી ટેમ્પલમાં એ જાય ત્યાં આગળ એ આચાર્ય પૂજા ન ચાલે તો હી યુઝ ટુ ઇન્સ્ટ્રક્ટ કે ભાઈ કેમ ચાલુ નથી કરતા, બરાબર? અને જે એક વખતે જયારે પ્રભુપાદ ખૂબ બીમાર હતા મુંબઈમાં, તો એક સાઉથ ઇન્ડિયન જ્યોતિષી, જે કહેવાય કે ઇન્ડિયામાં જે બહુ નામીના, ઇન્ડિયામાં નહીં વર્લ્ડમાં જેનું નામ હતું, એવા જ્યોતિષી જે છે એ પ્રભુપાદને મળવા આવે છે. એટલે એ વખતે તો લોકો મોટે ભાગે બાય બસ, બાય ટ્રેન મુસાફરી કરે, પણ એ ફ્લાઇટથી આવે છે, કારણ કે એ કે મારે બહુ અર્જન્ટ છે. જનરલી પ્રભુપાદને એ વખતે તબિયત સારી નહીં તો બધા લોકોને મળવા નતા દેવાતા, પણ આ વ્યક્તિ આવ્યા અને કીધું કે મારે એમના માટે કંઈક ખાસ વાત કરવી છે એટલે મને મળવા દે. તો એમને મળવા જવા દે છે અને પછી એ પર્સનલી મળીને કહે છે કે પ્રભુપાદ તમે આ રીતે સફર થાવ છો, મને બહુ દુઃખ થાય છે, પણ બધા વિશ્વના મંદિરોમાં તમારી પ્રતિમા સ્થાપિત કરીને આજે ગુરુ આરતી ગાય છે તો એ એક કારણ હોઈ શકે, કારણ કે એના કારણે જે એમના પાપ છે સાક્ષાત તમારા જીવતે જીવ તમારામાં અંદરમાં આવે છે. એટલે પ્રભુપાદ કહે છે કે ધેટ્સ ફોર વોટ આઈ હેવ કમ. હું એના માટે જ તો આવ્યો છું. એટલે એ પ્રભુપાદના જે રોજે પૂજા થાય એ પૂજામાં મંત્ર બોલવામાં આવે, રાઈટ? અને આના સિવાય એક ગુરુ પૂજા કરીને એક અલગ પ્રાર્થના છે એ આપણે કોઈ અલગ ટાઈમે લઈશું, પણ એ રોજે ગાવાથી રોજના જે આપણા
જાણે અજાણે અમુક આપણા કર્મો એવા થઈ ગયા હોય તો એમાંથી આપણને મુક્તિ મળે છે એવું કહેવાય છે. એટલે પ્રભુપાદ પ્રણામ મંત્ર યાદ કરવા માટે બધાને વિનંતી છે. પાર્થ પ્રભુએ અંદર ચેટબોક્સમાં મૂક્યો છે, રાઈટ? તો એના ઉચ્ચારણમાં બહુ જ ક્લિયર છે, નમ ઓમ વિષ્ણુપાદાય. હવે વિષ્ણુપાદાય એટલે શું? તો ભગવાનના જેવું પદ છે. ભગવાનના ભક્તને હંમેશા ભગવાનના જેવા પદ આપવામાં આવે છે. વિષ્ણુપાદાય, વિષ્ણુનું પદ હોય એવું એમનું પદ છે. કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે, એટલે આ જમીન પર કૃષ્ણજીનો જે પ્રેમ છે એ ફેલાવે છે. શ્રીમતે ભક્તિ વેદાંત, એમને ટાઇટલ આપવામાં આવ્યું હતું ભક્તિ વેદાંત. તો ભક્તિ વેદાંત સ્વામિની નામીને. ભક્તિ વેદાંત શબ્દ ભાગવતમમાં એક બીજી જગ્યાએ આવે છે. નારદજી જયારે એમના પૂર્વજન્મની વાત કરે છે વ્યાસદેવને, ત્યારે કહે છે કે મને ભક્તિ વેદાંત જે ભગવાનના ભક્તો હોય એમનો સહવાસ મળ્યો, એના કારણે હું એક સાવ જેને કહેવાય કે એક નીચા કુલના જન્મના નાના છોકરામાંથી અત્યારે મને નારદ તરીકેની જે પદવી છે એ મળી છે. એટલે ભક્તિ વેદાંત એમને નામ આપ્યું હતું, સ્વામિની નામની. નમસ્તે સારસ્વતી દેવે, એટલે એકચ્યુઅલી ઘણી વાર લોકો સારસ્વતી બોલતા હોય છે, પણ સારસ્વતે છે અહીંયા આગળ. સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાણી. ગૌરવાણી એટલે શું? ગૌરવાણી એટલે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ છે એમના શબ્દો. અને નિર્વિશેષ એટલે મોટા ભાગે લોકો એવું માનતા હોય છે કે આપણો મોક્ષ થાય ને આપણે ભગવાનનો ભળી જઈએ, એટલે ના, આપણું કોઈ અસ્તિત્વ નથી રહેતું, રાઈટ? નિર્વિશેષવાદી, અથવા તો ભગવાન જેવું કાંઈ છે જ નહીં, ભગવાન કાંઈ નથી, એ તો બ્રહ્મમાંથી જયારે લીલા કરવી હોય ત્યારે કોઈ મનુષ્ય સ્વરૂપે કે કોઈ પણ સ્વરૂપે આવે, બાકી અલ્ટિમેટલી તો નિર્ગુણ નિરાકાર છે. એવા નિર્વિશેષવાદીઓ જે છે, જે શૂન્યવાદીઓ છે, જેમને એમ છે કે બધું જ જે શૂન્યમાં મળી જાય છે, એ બધા લોકોને તારે છે. અને પાશ્ચાત્ય દેશ એટલે પશ્ચિમના લોકો ખાસ કરીને, હવે તો એવું છે કે ટોટલ વેસ્ટર્ન કલ્ચર આપણે અહીંયા આગળ છે, રાઈટ? આપણા બધાને તારવા માટે અહીંયા આગળ આવેલા છે. આ એનો મતલબ છે. અને આ શ્લોક રોજે પાકો કરવો જોઈએ. અને ખાસ કરીને જે ભગવદ્ ગીતાનું પઠન યજન કરતા હોય તો આ શ્લોક આપણે પહેલા બોલવો જોઈએ. એટલા માટે મારી વિનંતી છે કે હું એને ગ્રુપમાં પણ મૂકીશ, તો એક આ કરવું જોઈએ. ભોગ માટે પણ પ્રભુજી, ભોગ માટે પણ આ જરૂરી છે. પેલા ભોગ ધરાવતા પહેલા પણ આ આવે છે ને? હા, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. આપણે આ પોઈન્ટ ડિસ્કસ કરવાનો. તો યસ, થેન્ક યુ પાર્થુ, થેન્ક યુ વેરી મચ. તો આનું એક જસ્ટ એક ડાયવર્ઝન લઈ લઉં. માતાજીએ પૂછ્યું હતું પણ ખરા કે ભોગ ધરાવતા પહેલા કયા મંત્રો બોલવાના. તો ભોગ ધરાવતા પહેલા બોલવાના જે 3 મંત્રો છે, એ 3 મંત્રો 3 વાર બોલવાના હોય છે ભગવાનને જયારે ભોગ લગાવીએ. એકચ્યુઅલી કોન્સેપ્ટ એવો છે, પ્રભુપાદે જે વેદોનું અધ્યયન કરીને આપ્યો છે કે ભોગ ધરાવીએ ત્યારે આપણે આપણી પવિત્રતા એટલી બધી ન હોય, રાઈટ? તો આપણે એવું કહીએ કે આચાર્યને કહીએ, ગુરુને કહીએ કે તમે જે છે આ ભોગ જે છે એ ભગવાનને આપો. એટલે પહેલા એમનો પ્રણામ મંત્ર બોલવામાં આવે. એટલે આપણે આચાર્યને આપીએ અને આપણે એટલું સમજીએ કે આચાર્ય છે, ગુરુ છે, એ બહુ વિશાળ હૃદયના છે, એટલે એ મારી પાસેથી લઈ લેશે, બરાબર? અને ગુરુ જે છે એ પછી ભગવાનને આપે છે, કે એમના હાથથી ભગવાન લઈ લે છે. એટલે કાંઈ પણ અર્પણ કરીએ, તમે ઇવન ઇસ્કોનમાં તમે જાઓ, આરતી ચાલતી હોય કે ઇવન આરતીમાં ઘણા બધા સ્ટેપ્સ છે, રાઈટ? અગરબત્તીથી ચાલુ કરે તો પછી કપૂર આરતી, પછી દીપ આરતી, પછી કપડાથી કરે, પછી આરતી, પછી શંખ, પછી કપડાથી કરે, પછી ચામર હોય, પછી મોરપીંછ હોય. બધામાં આમ ફર્સ્ટ દે વિલ કવર ધ ગુરુ, રાઈટ? અને પછી દે વિલ કવર ભગવાનને. એટલે ગુરુ જે છે એ ભગવાનને અર્પણ કરે છે. એટલે આ મંત્ર પહેલા બોલવામાં આવે છે. 3 મંત્રો બોલવામાં આવે છે. એમાંના આ જે મંત્ર છે 2 પ્રભુપાદના, એ સૌથી પહેલા બોલવામાં આવે છે. 3 વાર બોલવામાં આવે. આ મંત્ર 3 વાર. એના પછી જે ચૈતન્ય મહાપ્રભુને પહેલી વાર જયારે રૂપ ગોસ્વામી મહારાજ મળે છે ત્યારે એમને કહે છે નમો મહાવદન્યાય. એ શ્લોક જે છે આપણે પછી ક્યારેક કવર કરીશું. તો એ શ્લોક 3 વાર. અને પછી ગોવિંદ નમો બ્રહ્મણ્ય દેવાય ગો બ્રાહ્મણ્ય હિતાય છે, એ રહ્યો શ્લોક 3 વાર. એ વાર બોલી પછી જેટલું થાળીમાં મૂક્યું હોય એટલું ખાતા 16 વર્ષના યુવાનને જેટલી વાર લાગે એટલી વાર સુધી મૂકીને ત્યાં બેસવાનું અને બને તો હરે કૃષ્ણનો જપ કરવાનો. અને પછી ઘંટડી વગાડીને તમે લઈ શકો છો. સો ધીસ ઇઝ ધ પ્રોસેસ. પણ થેન્ક યુ પાર્થ પ્રભુ. તો એના માટે પણ આ જરૂરી છે. એટલે આપણે ધરાવવું હોય જયારે પણ ભોગ, દિવસમાં તમે સવારે બ્રેકફાસ્ટ ધરાવો, બપોરે લંચ ધરાવો, સાંજે નાસ્તો ધરાવો, એટલીસ્ટ 3 વાર તો ધરાવતી વખતે પણ આ શ્લોક ઇમ્પોર્ટન્ટ છે. એટલે યાદ રાખવો જરૂરી છે. સો પ્લીઝ ડુ રિમેમ્બર. આપણે ગ્રુપમાં પોસ્ટ કરીશું. કોઈને મોઢે યાદ હોય ને એ વ્યક્તિ અત્યારે ઇમિડિયેટલી બોલી શકે છે. ઘણા બધા લોકોને યાદ હશે. હેતલ માતાજી છે, રાઈટ? જે લોકો ગીતા વાંચવા આવે છે બધાને તો યાદ હશે. તો એ બોલો. અરે બોલો માતાજી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય, એ તમે ન બોલ્યા.
હા એ નથી આમાં આ ખાલી નમો અચ્છા આટલો જ છે. હા Okay. બોલો બોલો આપણે રોજ બોલીએ છે ને એટલે મેં કીધું. યસ બોલો બોલો શોભા માતાજી. નમો વિષ્ણુપદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારીણે. આગળનું બોલું? વેરી ગુડ ના બસ સફિશિયન્ટ થેન્ક યુ વેરી મચ માતાજી. और कोई વાંચવા અથવા બોલવા માંગશે? હરે કૃષ્ણ. યસ થેન્ક યુ. ઓકે સો ઇફ નોબડી ઇઝ ધેર તો આજે આપણે પેલું નરસિંહાદેવનું લઈ લઈએ. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એ રહ્યો. ઓકે દેખાય છે મારી સ્ક્રીન બરાબર? ઝાંખી દેખાય પ્રભુ. થોડી ઝાંખી છે, ઓલરેડી ફોટો ઝાંખો છે, પણ હું સારો કરી શકશો તમે પ્રભુજી થોડુંક? ચેટબોક્સમાં તો છે રાઈટ? શું કરું? ઝૂમ કરું એમ? હા જો ઝૂમ થતું હોય તો હા ઝૂમ કરો તો બરાબર દેખાય છે. આ મેક્સિમમ છે. ચેટ બોક્સમાં લખેલી છે નહીતર માતાજી. હા ચેટબોક્સમાં છે તો પ્લીઝ હા પણ મેં મારામાં ઝૂમ કરી દીધું એટલે આઈ કેન રીડ. ઓકે ગ્રેટ. હા એવું થઈ શકે તમારા સ્ક્રીનમાં ઝૂમ. યસ. તો આ જે પ્રાર્થના છે એની નીચે એનો મિનિંગ પણ આપેલો છે કે પ્રહલાદ મહારાજને આનંદ આપનારા ભગવાન નૃસિંહને હું મારા નમસ્કાર સાદર કરું છું, જેમના છીણી જેવા નખો રાક્ષસ હિરણ્યકશિપુના પથ્થર જેવા વક્ષ સ્થળ ઉપર છે. એકચ્યુઅલી જ્યારે આ બોલતા હોઈએ ને તો પહેલા તો આપણને એવું યાદ આવે કે હિરણ્યકશિપુને પોતાના સાથળ પર રાખીને ચીર્યો હતો. હિરણ્યકશિપુએ બ્રહ્માજીનું તપ કર્યું હતું રાઈટ, અને એમને માગ્યું કે મને અમરતાનું વરદાન આપો. બ્રહ્માજી કે ભાઈ હું જ અમર નથી, હું તને કેવી રીતે અમરતાનું વરદાન આપું? પણ દાનવ છે તો દાનવ ખૂબ સરસ બુદ્ધિ વાપરી. એને કીધું સારું મને એવું વરદાન આપો કે હું દિવસે ના મરું, હું રાતે ના મરું, હું પ્રાણીથી ના મરું, હું મનુષ્યથી ના મરું, હું જમીન પર ના મરું, હું આકાશમાં ના મરું, હું કોઈ શસ્ત્રથી ના મરું, હું કોઈ અગ્નિથી ના મરું. એવી રીતે કરીને એટલી બધી કન્ડિશન્સ એને મૂકી દીધી કે મનમાં કેટલા પણ વિચાર આવે કે માણસ આ રીતે મરી શકે એ બધા વિચારો એને મૂકી દીધા કે આ કોઈ પણ રીતે હું ના મરું. બ્રહ્માજી એ તથાસ્તુ કીધું છે એટલે એને જેને કહેવાય કે એકદમ મદદ કે ભાઈ મારું તો કાંઈ થવાનું જ નથી. તો આ બધી કન્ડિશનો, કારણ કે બ્રહ્માજીનું વરદાન હતું એટલે ભગવાને એ વરદાનને સાર્થક કરવા માટે એવી રીતે માર્યો કે આ બધી જ જે કન્ડિશનો છે એ બધી જ કન્ડિશનો જેને કહેવાય કે કોમ્પ્લાય થઈ જાય, કે એને કોઈ શસ્ત્રથી ના માર્યો, નખથી માર્યો, બરાબર, જમીન પર નહીં ને ઉપર બી નહીં, અને પોતાના જેને કહેવાય એના સિંહાસન પર બેસીને એમના સાથળ પર મૂકીને એને ચીરી નાખ્યો રાઈટ. દિવસે બી નહીં, રાત્રે બી નહીં, વચ્ચેનો સમય હતો રાઈટ. એટલે બધી જ કન્ડિશનો કોમ્પ્લાય કરીને માર્યો. પણ આપણે જયારે પ્રાર્થના કરતા હોઈએ ને, જો આ બહુ જ ધ્યાનથી સાંભળવું, જ્યારે હું પ્રાર્થના કરું તો મારે શું વિચારવાનું છે? કારણ કે મારી અંદર પણ એક હિરણ્યકશિપુ છે. આપણે 18 દિવસમાં જોયું હતું કે જ્યારે સત્યયુગમાં શું હતું, સત્યયુગમાં દાનવ અને ભગવાન જે છે એ અલગ અલગ ગ્રહો પરથી આવ્યા હતા રાઈટ. હિરણ્યાક્ષને મારવા માટે વરાહ સ્વરૂપે આવે છે. પછી ત્રેતામાં આવ્યા તો ત્રેતામાં બંને એક જ ગ્રહ ઉપર હતા રાઈટ. અને દ્વાપરમાં આવ્યા, ત્રેતામાં એક જ ગ્રહ ઉપર, એટલે દાખલા તરીકે રાવણ હતો કે હા રાવણને રામજીએ માર્યો એવી રીતે. પછી દ્વાપરમાં આવ્યા તો દ્વાપરમાં એક જ કુટુંબમાં હતા, કૌરવ અને પાંડવ રાઈટ. પણ કળિયુગમાં છીએ આપણે, એટલે એક વ્યક્તિના અંદર જ હોય છે, એટલે આપણી જ અંદર આ દાનવ હોય છે એવું વિચારવું જોઈએ. કારણ કે મને પ્રોપ્રિએટર, કંટ્રોલર અને એન્જોયર, માલિક બનવાની, આનંદ ભોગવવાની અને કંટ્રોલ કરવાની વૃત્તિ હતી માટે જ હું અહીંયા આવ્યો છું. એટલે મારી અંદર પણ એક હિરણ્યકશિપુ છે. અને હું નરસિંહજીને એવી વિનંતી કરું છું કે હે નરસિંહજી, તમે મારી અંદરના હિરણ્યકશિપુને તમે ચીરી નાખો રાઈટ. એવી પ્રાર્થના કરીએ તો આપણને ભક્તિમાં આગળ વધવા માટેનું બહુ જ અદ્ભુત બળ પ્રાપ્ત થાય. અને જેટલી વાર પ્રાર્થના કરીએ એટલી વાર આપણી જે આ જે વૃત્તિઓ છે, 3 વૃત્તિઓ, પ્રોપરેટર, કંટ્રોલર અને એન્જોયર બનવાની, એ વૃત્તિઓ જે છે એ ભગવાન ફાડી નાખે એવું આપણને લાગે રાઈટ. તો એવી આ પ્રાર્થના છે.
અને ભગવાનનું પછી ગ્લોરિફિકેશન કર્યું છે કે ભગવાન તમે અહીંયા પણ છો, ત્યાં પણ છો, હું જ્યાં જઉં ત્યાં તમે છો, હૃદયમાં છો અને બહાર પણ છો, બધી વસ્તુઓના સ્ત્રોત છો, રાઈટ. અને પછી ભગવાન કહે છે કે હે કેશવ, હે જગદીશ, હે નરસિંહ રૂપ ધારણ કરનારા હરિ, તમારો જય જયકાર થાવ. આંગળીઓના નખોની વચ્ચે એક ભમરાને સહેલાઈથી મસળી શકાય એમ તમે હિરણ્યકશિપુ કેવો હતો, એની એક ભ્રુકુટીના હલવા માત્રથી દેવી દેવતાઓને ગ્રહો બધા ફડફડતા હતા, રાઈટ. તો હિરણ્યકશિપુને તમે એક ભમરાને મસળો એવી રીતે મસળી નાખ્યો, રાઈટ. એ પ્રાર્થના છે, બહુ સરસ પ્રાર્થના છે. અને સવારે એકદમ જેને કહેવાય ને કે જો મને ઉત્સાહ ભરી દેનારી પ્રાર્થના છે, એનર્જી આવી જાય શરીરમાં. એટલે આ પ્રાર્થના બધે જ ગવાય છે મંગલા આરતી પછી. તો કેવી રીતે ગવાય છે, જસ્ટ મને જેવી રીતે ફાવે છે એ હું કહું છું. યુટ્યુબ પર ઘણા બધા વિડીયોઝ છે, અને બટ જનરલી બધે જ ઇસ્કોનમાં મેં એક જ ટોનમાં સાંભળી છે. નમસ્તે નરસિંહાય પ્રહલાદ લાદદાયિને हिरण्यकशिपोर्वक्षः शिलटङ्कनखालये इतो नरसिंहा परतो नरसिंहा यतो यतो यामि ततो नरसिंहा बहिर्नरसिंहा हृदये नरसिंहा नरसिंहम् आदिं शरणं प्रपद्ये तव कर कमल वरे नाखा अद्भुत श्रृंग दलिता हिरण्यकशिपु तनुभृंगम केशवधृत नरहरि रूप जय जगदीश हरे जय जगदीश हरे जय जगदीश हरे. આ રીતે ગવાય છે. એમાં પહેલી બે જે છે લાઈનો એનો રાગ અલગ છે, અને આ જે દશાવતાર સ્તોત્રમાંથી લીધું છે એનો રાગ અલગ છે. આ રીતે છે, પણ શબ્દો બધા એટલા સરળ છે કે તમે સારી રીતે ગાઈ શકો. અને ખાસ કરીને જેને કહેવાય ને કે જનરલી આપણે ભગવાનના સૌમ્ય રૂપનું ધ્યાન કરતા હોઈએ, પણ વિઘ્નના નાશ માટે શક્તિ જોઈએ, ઇવન ઘણી બધી સેવાઓ કરવા માટે એનર્જી જોઈએ. તો એના માટે આપણા અંદરના જે દાનવ છે એને નાશ કરવા માટે ભગવાનને રોજ જે પ્રાર્થના કરવી જોઈએ. વી મસ્ટ ડુ ઇટ, રાઈટ. સવારે જે ઘણા બધા લોકો આપવાના, તો ઘણા બધા હવે મંગલ આરતીમાં પણ આવો છો, ત્યાં આગળ પણ ગવાય છે, રાઈટ. એટલે યાદ કરી લેવી જોઈએ. એટલીસ્ટ તમે રોજે જયારે બોલાતી હોય ત્યારે તમે એને વાંચવાની આપણે જોડે જોડે, તો ઓટોમેટિકલી એ યાદ રહી જાય. અને ખાલી 1, 2 ને 3 શ્લોક છે, વધારે શ્લોક પણ નથી, રાઈટ. સો મારી પ્રભુજી કીર્તનમાં આની મજા બહુ આવે. યાત્રામાં જઈશું ને ત્યારે સાથે રસ્તામાં કરશું. હા, જોરદાર. લોકો 2-2 ફૂટ કૂદે જમીનથી આમાં તો. તવ કર કમલ વરે આમ બોલે છે ને, ઈ તો નરસિંહ તો નરસિંહ કેટલી ઇમેજ, એટલે આમ શક્તિ આવી જાય ઓટોમેટિકલી આપણામાં, ભરાઈ જાય. ઘણા બધા લોકોને ખ્યાલ છે. તો જેને પણ એક મારી એક રિક્વેસ્ટ છે, એટલીસ્ટ કેટલાક લોકો 3-4 જણા જો એને રિપીટ કરી શકે, તો જેને કહેવાય ને કે એક અહીંયા આગળ જ આપણું શરૂઆત થઈ જાય એને લર્ન કરવાની પ્રોસેસ જે છે. હરે કૃષ્ણ. તમે ગૌરવતા જાઓ, અમે પાછળ ગાતા જઈએ. ઇન્ડિપેન્ડન્ટલી ગાવી શકાય તો બહુ આનંદ થશે, પણ ઓકે, લેટ મી સી. હજી બીજું કોઈ ગાઈ શકે તો બહુ સારું લાગશે. પ્રભુજી, આ પહેલી વખત છે ને, એટલે પેલા પ્રણામ મંત્ર તો બધાને આવડતા હતા, એટલે અમે ગાઈ નાખ્યા. હેતલ માતાજી હેન્ડ રેઝ કર્યો છે. હા, ચાલો બોલો. હેતલ માતાજી હેન્ડ રેઝ કરે છે, બોલો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. નમસ્તે નરસિંહાય પ્રહલાદ લાદદાયિને हिरण्यकशिपोर्वक्षः शिलाटङ्कनखालये इतो नरसिंहा परतो नरसिंहा यतो यतो स्वायामि ततो नरसिंहा ब्रूहि नरसिंहो हृदये नरसिंहो
नृसिंहं आदिं शरणं प्रपद्ये तव कर कमलवरे नखं अद्भुतशृङ्गम् दलितहिरण्यकशिपु तनुभृङ्गं केशवद्रुत नरसिंहरूप जय जगदीश हरे जय जगदीश हरे हरे कृष्ण હરી બોલ. બહુ સરસ માતાજી. થેન્ક યુ વેરી મચ. યસ અમિત માતાજી. યસ. हरे कृष्ण प्रभुजी। नमस्ते नरसिंहाय प्रह्लादिलादिदायिने हिरण्यकाशिपोर्वक्षः शीलाटङ्कनखालये इतो नरसिंह परतो नरसिंह यतो यतो यामि ततो नरसिंह बहिर्नरसिंहो हृदये नरसिंहो नरसिंहादिं शरणं प्रपद्ये तव करकमलवरे नखम् अद्भुतशृङ्गम् दलिता हिरण्यकशिपु तनुभृङ्गम् केशवदीत नरहरिरूप जय जगदीश हरे जय जगदीश हरे जय जगदीश हरे। हरे कृष्ण। હરે કૃષ્ણ. હરે કૃષ્ણ અમિતા માતાજી। हरे कृष्ण माताजी। Yes. સરસ સરસ. ચાલો માતાજી તો આવડે જ છે, રોજ રોજ ગાવાનું ને એટલે એ તો દરરોજ ગાતા હોય। ચાલો ચાલો હજી હજી કોઈ એક ટ્રાયલ લેશે તો આનંદ થશે. વન મોર ઓનલી. હરી બોલ. 1 2 આવડતું નથી પ્રભુજી, ટ્રાય કરું। હા ચાલો ચાલો હરી બોલ. સરસ. નમસ્તે નરસિંહાય પ્રહલાદ દાયને हिरण्यकशिपुर वक्षशिला टंकलखलाये इतो नरसिंह परतो नरसिंह यतो यतो यमितातो नरसिंह बहिर्नरसिंह हृदये नरसिंह नरसिंह आदिं शरणं प्रपद्ये तव कर कमलवरे नखम् अद्भुत श्रृंगं तलित हिरण्यकशिपो तनुभृङ्गं केशवधृत नरहरिरूप जय जगदीश हरे जय जगदीश हरे जय जगदीश हरे। નરસિંહદેવ કી જય. વેરી નાઇસ માતાજી. સરસ. ચાલો તમે શરૂઆત કરી દીધી છે એટલે હવે ટ્રાય કરજો. આગળ આગળ આપણે બોલી શકીએ, ગાઈ શકીએ એવો પ્રયત્ન કરજો. યસ. પ્રભુજી જેમ આપણે કેમ પેલા નાના હોય ને ત્યારે આપણે પેલી હનુમાન ચાલીસા શીખાડે કે ક્યાંક ડર લાગે કે એમ ઓલું હોય ને કે બીક લાગતી હોય કે એમ ક્યાંક ડિમોટિવેટ થઈ ગયા હોય તો હનુમાન ચાલીસા ગાવાની. તો એ બહુ લાંબી છે હકીકતમાં, જેને આવડતી હોય તો સારું જ છે, પણ આ એનું એક શોર્ટ વર્ઝન છે ને ફિલિંગ બે માં સેમ જ છે. હા યસ યસ એકદમ એને કહેવાય ને ભય દૂર કરી નાખે આપણો. પરફેક્ટ. રાસે રૂપ પીરા જપદર એના જેવું છે. એ તો હનુમાન ચાલીસા તો બહુ આવડે છે એટલે આ એનાથી એનું નાનું વર્ઝન છે, એમ સમજી લો. શોર્ટ વર્ઝન છે અને એટલું જ ઇફેક્ટિવ. સંસ્કૃતમાં છે ને એટલે થોડુંક અને ગાયું ના હોય ને એટલે થોડુંક જય શ્રી માતાજી ડેઈલી હોય છે મંગલ આરતીમાં. જય શ્રી માતાજી તમને. હા જય શ્રી માતાજી ઇઝ નાઉ વેરી રેગ્યુલર. યસ. હવે આ પ્રભુજી તમારી મહેરબાની થોડી આમ ટક્કર કરીને તો લાગી આવ્યું. હરી બોલ. બહુ સરસ. ઉઠવું જ જોઈએ. તમારા પૂર્વજન્મના એકદમ કૃષ્ણ પ્રેમ જે બધી ભક્તિ હશે બધી ખેંચે ને તમને. પ્રભુજી હું તો પ્રભુજી વહેલી ઉઠું છું, આરતી બી કરું છું, માળા પણ કરું છું અને સવારમાં શ્લોક પણ વાંચું છું, કારણ કે કોઈ છે નહીં એવી રીતે બોલવા વાળું. એટલે
વાહ વાહ વાહ, સરસ સરસ, બહુ સરસ. ભગવાને એવો સંયોગ આપ્યો છે, રાઈટ? નહીં તો અને સંયોગ આ ભગવાને લીધી છે એ બાજુ, હવે ભગવાન જેટલું કરાવશે એટલું કરીશું. અદભુત અદભુત. ના એટલે આ રીતે કરતા રહીએ તો આઈ થિંક ઇટ વિલ બી સ્લોલી આપણે જેને કહેવાય ને કે આપણે ભગવાનની જે ઈચ્છા છે એ પ્રમાણે કરી શકીએ. હવે ઓટોમેટિક આંખ ખુલી જ જાય છે 4 વાગે. બોલો, એને એ કૃપા કહેવાય. હો, એટલે એ ખરેખર એમ સમજવું કે આપણા ઉપર કૃપા છે સર. નહીં તો ઘણી તકલીફ પડતી હોય છે, રાઈટ? એટલે રાતે આંખ ખુલવી એ તો મોટી વાત છે. અલાર્મ વગર ઉઠી જવાય પ્રભુજી. હા, સરસ સરસ. સો આપણે અહીંયા સુધી આવ્યા. હવે એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આપણે જે છે તે વખતે પણ વાત કરી હતી કે ધીરે ધીરે આપણે માળા જે છે એ વધારવાનો પ્રયત્ન કરવાનો છે. 14મી મોટામાં મોટી એકાદશી છે મોક્ષદા એકાદશી. 14મી આપણે હવે સીધા આવતા શનિવારે મળશું, પણ મંગળવારે વચ્ચે બહુ જ મોટો દિવસ છે મોક્ષદા એકાદશી, જે દિવસે ભગવદ્ ગીતા બોલવામાં આવી હતી, રાઈટ? કૃષ્ણજીએ એ દિવસે ભગવદ્ ગીતા આપણા બધા માટે બોલી અને અર્જુનજીએ આપણા બધા માટે ઝીલી. તો એ દિવસે મારી બધાને વિનંતી છે કે ચોક્કસ અને ચોક્કસ જે 700 શ્લોકોનો પાઠ છે આપણા ઇસ્કોન મંતુર મંગલુરુ તરફથી થાય છે બપોરે 10 થી 1 જરૂર ભાગ લ્યો. અને બીજી વાત કે સાથે સાથે આપણે ચોપડી ખોલીને વાંચવાનો પ્રયત્ન કરવાનો, તો સાથે સાથે આપણું પણ પારાયણ થઈ જાય, રાઈટ? સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઘણા લોકો કરતા હોય છે, જેને શક્ય ના હોય તો એ વ્યક્તિ એટલીસ્ટ જેને કહેવાય ને કે એક અધ્યાય માટે પણ આવે. આ વખતે પહેલો અધ્યાય છે નામનિષ્ઠ પ્રભુ ખુદ વાંચવાના છે, કારણ કે આ વખતે સોમા મૈયા જે છે ઓર્ગેનાઇઝર, એમને એવું ફરમાન છોડ્યું છે કે મોક્ષદા એકાદશીના નિમિત્તે બધા શિક્ષકોએ પાઠ કરવાનો, રાઈટ? તો એ રીતે 1 થી 18 બધા અલગ અલગ શિક્ષકોને આપેલા છે. નામનિષ્ઠ પ્રભુ પહેલો અધ્યાય બોલવાના છે, બીજો અધ્યાય જે શ્રીધર પ્રભુ છે, ઘણા લોકો ઓળખતા હશે તો એ બોલવાના છે, રાઈટ? એવી રીતે અલગ અલગ આપ્યા છે. અને 18મો અધ્યાય પોતે બોલવાના છે, 17મો અધ્યાય મને આપેલો છે. સો એવી રીતે બધાના મુખેથી આપણને સાંભળવા મળશે. તો જરૂર તમે બધા જોડાજો. ધેટ ઇઝ ફર્સ્ટ. અને બીજું કે ગીતા જયંતિના નિમિત્તે ગીતા ડિસ્ટ્રીબ્યુશનનું ખૂબ મહત્વ. મારી તમને બધાને વિનંતી છે કે આખો મહિનો ઇનફેક્ટ ગીતા મેરેથોન તરીકે ઇસ્કોન ઉજવે છે, કારણ કે ગીતાનું જ્ઞાન જ્યાં પણ પહોંચશે ત્યાં દીવો પ્રગટશે, રાઈટ? ત્યાંનું અંધારું ચોક્કસ સાફ થશે, આપણને ખબર છે. તો મારી તમને બધાને વિનંતી છે કે જરૂર તમે એટલીસ્ટ એક જેને કહેવાય ને કે તમે ઇમિડિયેટલી ના કરી શકો તો કાંઈ નહીં, પણ એક નિર્ણય લેવો કે ભાઈ હું એટલીસ્ટ મિનિમમ 5 ગીતા જે છે એ હું ડિસ્ટ્રીબ્યુટ કરીશ, રાઈટ? બેસ્ટ છે કે તમે કોઈને આપીને એની અગેન્સ્ટમાં કંઈક ડોનેશન કેવું લઈ શકો તો વેલ એન્ડ ગુડ. અગર ન લઈ શકો તો એટલીસ્ટ તમે એને ગુડવિલમાં આપો અને એને એટલીસ્ટ યુ ટ્રાય કે ભાઈ એ વાંચે, રાઈટ? તો એ કરવું બહુ જરૂરી છે. અને એ દિવસે જનરલી ઘણા બધા લોકો 11 વધારે મોડા કરતા જ હોય છે, પણ મિનિમમ 25 થાય તો કરો. જે 16 કરે છે એ બધાને વિનંતી છે 25 કરો, અને જે 16 નથી કરતા એ બધાને વિનંતી છે કે 16 કરવાનો પ્રયત્ન કરો. જો પ્લાનિંગ અત્યારથી કરશો ને તો ચોક્કસ થશે. બહુ બધા ડેફિનેટલી ચાલુ દિવસ છે, રાઈટ? વર્કિંગ ડે છે, એટલે બધાને કમિટમેન્ટ હશે કે ઓફિસ જવાનું હોય કે બિઝનેસનું હોય કે કૌટુંબિક કમિટમેન્ટ હોય. અને અત્યારે તો પછી મેરેજ સિઝન ચાલે છે, માંડ કોરોનામાંથી છૂટ્યા છે, એટલે જેને બી પેન્ડિંગ હતા એ બધા લગ્ન કરવા નીકળી પડ્યા. પણ છતાંય મારી વિનંતી છે, જો અત્યારથી નક્કી કરશો ને, કારણ કે ભગવાન સહાય કરે છે. જે ડિસિઝન લે છે ને, જે નિર્ણય લે છે કે મારે કરવું છે, તો કેવી રીતે કરવું એ ભગવાન બતાવે. ચાલ ભાઈ આજે વહેલા ઉઠી જાજો, અને ઇન કેસ વહેલા ના ઉઠાય તો એક દિવસ શોભા માતાજીએ રાતના 1:30 વાગે સોમવારે પૂરી કરી હતી, રાઈટ? સો એવી રીતે જયારે નિર્ણય લો ને તો ભગવાન તમને શક્તિ આપે. તો પ્લીઝ જે ઓછી કરતા હોય એ લોકો 16 કરે, 16 કરતા હોય એ લોકો વધારે કરે. જો 25 થઈ શકે તો બેસ્ટ. ઇસ્કોનના મંદિરોમાં બધે જનરલી લોકો 11 25 કરતા હોય છે. તો આ વિનંતી તમે જરૂર બધા ધ્યાનમાં લેશો એવી મારી તમને નમ્ર વિનંતી છે, રાઈટ? ધેટ ઇઝ નંબર 1. અને બીજું જે ભગવદ્ ગીતા ડિસ્ટ્રીબ્યુશનનું કીધું, આખા મહિનામાં જે રેટ પર મળે છે એ આખા વર્ષમાં ક્યારેય નહીં મળે, બરાબર? એકદમ લોએસ્ટ રેટ પર ઇસ્કોન મંગલુની વેબસાઇટ પર મળે છે. પાઠ પ્રભુ તમે ફરીથી અંદર મૂકી શકો છો, તો તમે પાઠનો સેટ. ગુજરાતી વર્ઝન નથી મળતું પ્રભુજી, હિન્દી મળે છે, ગુજરાતી નથી મળતી. ના મેં એમને વાત કરી હતી, એમને મને ઈમેલ થી રિપ્લાય પણ આપ્યો કે તમે મંગાવી લો. હું તમને આ તો હું ફરી વખત જોઈ લઈશ. હા, namadasgmail.com પર તમે મેલ પર. હા, વાંધો નહીં. મને તો રિપ્લાય આવી ગયો કે તમે હું મોકલાવું છું. હા, જોઈ લઈશ. હાલો ને ફરી વખત. એટલે એક કરી લ્યો. આ એક મહિનાનું બહુ મહાત્મ્ય છે, એટલા માટે એ કરો. અને
ત્રીજું કે ઘણા બધા લોકો હવે તો મંગલા આરતીમાં આપે છે, પણ જેને પણ ના આવતા હોય એ લોકો પણ થોડો પ્રયત્ન કરો. તમે જુઓ, અને શરૂઆત કેવી રીતે કરવાની? શરૂઆત એલાર્મ મૂકવાનો, એ એલાર્મ થાય વાગે એટલે તમે ઇવન બેડમાંથી નહીં ઉઠો તો ચાલશે, પણ એને આપણે નેટ પર ચાલુ કરીને બેસવાનું. તમે જુઓ, ધીમે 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 એના આધ્યાત્મિક તરંગો જે છે એવા આપણને કૃષ્ણજીના આવતા જાય. પછી આપણને એમ થાય કે અરે એલાર્મ તો વાગતા વાગશે, હું જેવી રીતે જયશ્રી માતાજી કીધું ઓટોમેટિક હું જ ઊભી થઈ જાઉં છું એવી રીતે. સો એ થશે. એટલે એ બી કરવાનો પ્રયત્ન કરો. નામાનિષ્ઠા પ્રભુએ 3-4 ટાર્ગેટ આપ્યા હતા. ભક્તિ વિક્ષાના લીડર્સની મિટિંગ હતી. 1000 લોકો મંગલા આરતીમાં, 1000 ભગવદ્ ગીતા બુક્સનું ડિસ્ટ્રીબ્યુશન, 1000 લોકો વૃંદાવન યાત્રામાં, અને ચોથું શું હતું? 1000. સો 4000 he said કે આ 4000 થવા જોઈએ. હા, ભક્તિ વિક્ષાના 1000 ગ્રુપ. તો એ રીતે છે. તો તમને બધાને વિનંતી છે. બીજું કે મને આશા છે તમારામાંના બધાએ કોઈને કોઈ લેવલ 2 કે લેવલ 3 માં હશે, ગુજરાતી, હિન્દી જે કોઈ પણ હોય, તો પણ એટલું એન્શ્યોર કરજો. કોઈ ના હોય ને તો મને પર્સનલી કહેજો, મેસેજ કરજો કે હું એકે લેવલ 2 લેવલ 3 માં નથી, તો હું તમને કેવી રીતે ફેસિલિટેટ કરું ને હું તમને એક્સપ્લેન કરી દઈશ. બરાબર? બટ પ્લીઝ ડુ એન્શ્યોર કે તમે કોઈને કોઈ લેવલ 2 માં જોડાઈ જાઓ. રાઈટ? આપણા લેવલ 2 નો અભ્યાસક્રમ છે. નેક્સ્ટ મંથથી તો કદાચ આપણે લેવલ 2 2 ટાઈમ પણ ચાલુ કરીશું, મોર્નિંગ ઇવનિંગ. તો ના હોય તો એ કરી દો. રાઈટ? સો આ 4 આપણા ઇન્સ્ટ્રક્શન્સ છે. અને છેલ્લે પૂરું કરતા પહેલા એક લાસ્ટ મારે રિકેપ કરાવવું છે. રાધા માધવ. રાધા માધવ જો કોઈ ગાઈ શકે તો આપણે સાંભળી લઈશું. કારણ કે જેટલું રિવિઝન કરશું ને એટલું આપણું, જેને કહેવાય ને કે વ્યવસ્થિત એ થઈ જશે. પાર્થ પ્રભુ, તમે જો નેટ પરથી સર્ચ કરીને સ્ક્રીન શેર કરી શકો અને તમારામાંથી કોઈ પણ ગાઈ શકે તો ખૂબ આનંદ થશે. હું ગાઉં પ્રભુજી? હા હા હા, યસ માતાજી. તમારે વાંચવું પડશે ને, એટલે પાર્થ પ્રભુ સ્ક્રીન શેર કરે ને પછી વાંચીને કહી શકો છો. યસ. રિવિઝન ઇઝ અ ક્રક્સ, યાદ રાખવાનું, એટલા માટે રિવિઝન જરૂરી છે. મળે છે પાર્થ પ્રભુ? કેવું લાગે તમને? ડિફિકલ્ટ છે? ના, મળી જશે. ચેટમાં તો મળી જશે તરત જ. આમાં સ્ક્રીનમાં જરાક જોવું પડશે. હા, એ કે સોંગ્સ કરીને આઈ થિંક વેબસાઇટ પરથી જલ્પા માતાજી કરતા હોય છે. લેટ મી ટ્રાય. રાધા માધવ કરીને લખશો તો તરત જ આવી જવું જોઈએ. જય રાધા માધવ. એકચ્યુઅલી રાધા માધવ નહીં, જય રાધા માધવ આવી ગયું. જુઓ, સુરેશ છે? હા, તમે જ કરતો ને પ્રભુજી. હા, ઓકે. ચાલો, 1 2 3 4 દેખાય છે સ્ક્રીન? હાજી. ઓકે, હું જરા એને સેન્ટરમાં લઈ લઉં. હા, કોમલ માતાજી પ્લીઝ. હા પ્રભુ, કરું સ્ટાર્ટ? હા પ્લીઝ. જય રાધા માધવ, જય કુંજ બિહારી, જય રાધા માધવ, જય કુંજ બિહારી, જય ગોપી જન વલ્લભ, જય ગિરિધર હરી, જય ગોપી જન વલ્લભ, જય ગિરિધર હરી, જય રાધા માધવ, જય કુંજ વિહારી, યશોદાનંદન બ્રજ જન રંજન, યશોદાનંદન બ્રજ જન રંજન, યમુના તીર વનચારી, જય કુંજ બિહારી, જય રાધા માધવ, જય કુંજ બિહારી, મુરલી મનોહર કરુણા સાગર, મુરલી મનોહર કરુણા સાગર, જય ગોવર્ધન હરી, જય ગોવર્ધન હરી,
जय कुंज बिहारी जय राधा माधव जय कुंज बिहारी हरे कृष्णा Hare कृष्णा कृष्ण कृष्ण हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण. Hare Krishna. સરસ માતાજી, થેન્ક યુ વેરી મચ. સરસ, વેરી ગુડ, બહુ સરસ ગયા. વેરી ગુડ. ધન્યવાદ. તમે ખાલી છેલ્લા મુકડાનું ટ્યુન આમાં જોઈ લેજો, જે આપણે જલપા માતાજીનું મૂકેલું હતું ને એમાં. બસ બાકી હા ઓલમોસ્ટ ધેર, ઓલમોસ્ટ. બહુ સરસ, આનંદ થયો. તમે સુરમાં ગાઈ શકો છો, બહુ સરસ. સો બીજા કોઈનું રિવિઝન અત્યારે લેતો નથી, કોઈએ હાથ પણ ઊંચો નથી કર્યો. સો વી આર સ્કીપિંગ ધેટ. અને દેન નેક્સ્ટ ટાઈમ પ્લીઝ વિનંતી છે કે શ્લોકા અને ભજનમાંથી જે કંઈ પણ તમે યાદ કરીને ગાઈ શકો તો સારું છે. બરાબર? સો આઈ થિંક વી લેન્ડ હિયર. પાર્થ પ્રભુ, રાઈટ? પ્રભુજી પેલું યાત્રાનું જે છે એ પેલી જો કોઈને ટ્રેનમાં જવાનું હશે તો એની રિઝર્વેશનની ડેટ્સ ને બધું હવે નજીક આવતી જશે. 2 મહિના પહેલા ખુલતું હોય છે જનરલી. હા પ્રભુજી, આર્ટિનરી નથી આવી કઈ. હા, યુ આર રાઈટ. મેં પ્રભુને વાત કરી હતી, એટલે પ્રભુ એકચ્યુઅલી કહેતા હતા કે હું અત્યારે આજે કોરોનાનો નવો વેરિયન્ટ છે ને એમિકોન, તો એને હું ટ્રેક કરી રહ્યો છું. એટલે હી વિલ સેન્ડ, મે બી એવું લાગે છે કે અઠવાડિયામાં તો થવું જોઈએ, એનાથી વધારે ટાઈમ ના લેવો જોઈએ. અને એમને મને એવું બહુ જ ક્લિયરલી કીધું કે જેને પણ ટ્રેન બુકિંગ કરાવવાનું છે આંખો બંધ કરીને કરાવી દે, કારણ કે એમાં હાર્ડલી કંઈ લોસ છે. બરાબર? નથિંગ. ઇફ એટ ઓલ 99% તો એવું કહે છે કે હું ચોક્કસ યાત્રા જઈશું, કારણ કે ઇઝ વેરી ડિટરમાઇન્ડ. અને અમારી ત્યાં સુધીની વાત થઈ કે સમજો અત્યારે થોડાક હજાર આવે છે, 10,000 કેસ આવે, 20,000 આવે, 50,000 આવે ને ત્યાં સુધી બી કોઈ ઇસ્યુ નથી દેશમાં. બરાબર? એનાથી વધારે જાય તો આપણને એમ લાગે કે આપણે પોસ્ટપોન કરવી જોઈએ. કેન્સલ તો નહીં, પોસ્ટપોન કરશું, કેન્સલ નહીં કરીએ, એમને કીધું. એટલે ટ્રેન ટિકિટ બધાને કીધું છે બુક કરાવી દો. ફ્લાઇટ ટિકિટમાં જેને ફ્લેક્સીવાળી ટિકિટ મળતી હોય કે પોસ્ટપોન કરાવવાથી એમાં જેને કહેવાય મિનિમમ ચાર્જ અથવા નો ચાર્જમાં એ રીશેડ્યુલ કરી આપે, એવી ફ્લેક્સી ટિકિટ હોય એવી ટિકિટ બુક કરાવવાની કીધી છે. અને ટ્રેનની ફોર યોર ઇન્ફોર્મેશન મેં તો ક્યારની કરાવી નાખી, 3-4 અઠવાડિયા પહેલા મેં બુક કરાવી નાખી ટ્રેન ટિકિટ. બીકોઝ મને ખબર છે કે જનરલી પ્રભુ નક્કી કરે ને એટલે ઇઝ વેરી ડિટરમાઇન્ડ. એ નક્કી કરે, ભગવાનના ભક્તો હોય ને એટલે જનરલી કરે. એટલે મેં કરાવી નાખી. એમને આ રીતે જ કીધું હતું કે ટ્રેનમાં તમને શું કેન્સલ કરો તો બી કાંઈ નડતું નથી. એટલે 24મીએ રીચિંગ, 24th of February રીચિંગ અને 1st of March ડિપાર્ચર. આ 2 ડેટ ફિક્સ છે. એમને બધી ત્યાં આગળ એડવાન્સ આપીને 500 રૂમ બુક કરી રાખી છે. રાઈટ? એટલે અને પછી ફૂડનું થઈ ગયું છે, ત્યાં હોલનું કરી નાખ્યું છે એમને, જેમાં રોજ જે નવા ભગવાનના જે ભક્તો હોય ને, જે ખાસ કરીને પ્રભુપાદના શિષ્યો, એ બધાને રોજ નવી વ્યક્તિઓને લઈ આવે ને જોરદાર સેશન. એમને આપણે આમ સાંભળીએ તો આપણું જે કહેવાય ભક્તિ ભાવનામાં અનેક ગણી વૃદ્ધિ થાય, એવા લોકોને લઈ આવે. તો એવો હોલ એના માટે એ બધું થઈ ગયું છે. ટ્રાન્સપોર્ટેશન કંઈક બાકી હતું, એટલે ચાલી રહ્યું છે. એટલે હી ઇઝ ગોઈંગ ફૂલ ફ્લેજ. એટલે આપણે આપણું જે 2 ટિકિટ, 5 ટિકિટ, 10 ટિકિટ કરવાની હોય કરાવી દેવાની, કોઈ ઇશ્યુ નહીં. હરે કૃષ્ણ. આપણા લેવલ થી એક વખત થોડું ડિસ્કસ કરી લઈએ કે કઈ ટ્રેનમાં કઈ તારીખે, મતલબ બધા સાથે જાય તો જ આની મજા છે ને. અલગ અલગ પહોંચે તો એટલી મજા ના આવે. તો તમે ક્યાંથી છો? હું તમે કહો છો ત્યાંથી આવી જઈશ. હરી બોલ. એમ નહીં, એ તો તમે ત્યાં પહોંચી જશો, પણ તમે એટલે કહ્યું છે અમે મુંબઈ થી છે, તમે ક્યાંથી છો એટલે એ પ્રમાણે પછી બધા સાથે કેવી રીતે જવાય એમ. જી, હું જામનગર થી છું, પણ પ્રભુજી વડોદરા થી જ. આઈ થિંક તો મુંબઈ થી જે વડોદરા થઈને જાતી હોય એ રૂટ આપણે પકડીએ તો બધા માટે સારું રહે. હા, બરાબર છે. મેં જોયું હતું, ને જનરલી હું જયારે પણ જઉં છું વૃંદાવન તો હું 2 જ ટ્રેનમાંથી પકડું છું. બીજી ઘણી બધી છે, પણ મને અહીંયાનો પેલો નીકળવાનો ટાઈમ અને ત્યાં પહોંચવાનો ટાઈમ છે ને એ બંને અનુકૂળ. ત્યાં સવારના 8 વાગે પહોંચાડી દે મોડા મોડું, એવી ટ્રેન મને ગમે. એટલે પ્રભુજી ટ્રેન ખબર હોય તો કેજો ને અમને, તમે પૂછી જવે. કારણ કે સીમા માતાજી સાથે વાત થઈ હતી મારે, સીમા માતાજી સાથે વાત થઈ હતી જવા માટે. એટલે અમે વિચાર કરીએ છીએ, હવે જોઈએ પછી.
હરે કૃષ્ણ. એક જ મિનિટ હો.